Hare Krishna, Hare Krishna, Krishna Krishna, હરે Hare કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. Hare Krishna, Shobna Mataji, હરે Dandat કૃષ્ણ Pranam. માતાજી, દંડવત Hare પ્રણામ. Krishna, Hare દંડવત Krishna, પ્રણામ. હેમલતા માતાજી, Hare Krishna, નૈના માતાજી, રતિલા પ્રભુજી, Hare Krishna. આપ સૌનું ખૂબ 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 હાર્દિક સ્વાગત છે ઇસ્કોન મેંગોથી ચાલતા શ્રીમદ ભગવદ ગીતાના આજના 18મા અધ્યાયના ક્લાસમાં. હું આનંદ પ્રદા ગોપાલિની દેવીદાસી આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुक्तिपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगे श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ओम विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी इति नाम्नि. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ લતા માતાજી, વિક્રમ હરે પ્રભુજી. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે હરે કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ માતાજી, ચંદ્રિકા માતાજી, હરે કૃષ્ણ. આપ સૌ ખૂબ હરે કૃષ્ણ. આપ સૌનું આપનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. આપ સૌ આજે 18મા અધ્યાય સુધી બની રહ્યા. ભગવાનની કૃપા સમજો, બરાબર, કે આપણે આમ જોવા જઈએ તો 18 દિવસ એટલે આમ ઘણા દિવસ કહેવાય. એમ આપણે ક્યારેય સ્કૂલમાં જતા હોય તો પણ આપણને શનિ રવિ રજા હોય છે, અથવા તો કોઈ જોબ કરતા હોય તો સેટરડે સન્ડે રજા હોય છે. તમે બધા કન્ટિન્યુઅસ તમે બધા મારી સાથે બની રહ્યા. તમારો ખરેખર હૃદયપૂર્વક આભાર છે. અને આપની ઉપર ખરેખર ભગવાનની ખૂબ કૃપા થઈ રહી છે, જેથી કરીને આપ સૌ અહીં સુધી પહોંચી રહ્યા છો. અને આજે આપણે 18મો અધ્યાય, છેલ્લો, નામ છે મોક્ષ સંન્યાસ યોગ. અથવા તો એમ કહી શકાય કે આપણે ગઈકાલે વાત કરી હતી કે ભગવાને જે જ્ઞાન આપવાનું હતું એ બધું ઓમ તત્સત કરીને પૂરું કરી દીધું. છતાં પણ આપણે આને ઉપસંહાર તરીકે પણ ઓળખીએ છીએ 18મા અધ્યાયને. અને ભગવદ ગીતાનું સૌથી લાંબામાં લાંબુ ચેપ્ટર છે, સૌથી વધારે શ્લોક એક 18મા અધ્યાયમાં છે, અને પછી સેકન્ડ લોંગેસ્ટ ચેપ્ટર છે આપણે સમજ્યા બીજો અધ્યાય. કારણ કે એમાં ભગવાને બધું જ જ્ઞાન આપ્યું હતું ને આપણને ભગવદ ગીતામાં જે અર્જુનજીએ પ્રશ્ન પૂછ્યા હતા, ભગવાને બધા જવાબ આપી દીધા. એટલે એમ જોવા જઈએ તો બીજા અધ્યાયમાં આપણને ભગવાને બધું જ જ્ઞાન આપ્યું છે. કર્મ વિશે જ્ઞાન આપ્યું, જ્ઞાન યોગ વિશે જ્ઞાન આપ્યું, ભક્તિ વિશે પણ જ્ઞાન આપ્યું. છતાં પણ પછી ભગવાન છે આપણા બધા માટે અર્જુનજી દ્વારા એક પછી એક પ્રશ્ન કરાવે છે. અને આપણે આજે પણ જોઈશું કે અર્જુનજી માટે ભગવદ ગીતા કેમ નહોતી, કેમ આપણા માટે છે, એ આપણે ડિટેલમાં આજે સમજીશું. કે કયા કયા શ્લોક ઉપરથી આપણને ખબર પડે છે કે ગીતા ઉપદેશ છે ભગવાન આપણા બધા માટે આપી રહ્યા છે. અને આજના અધ્યાયમાં
જેની કહેવાય ને કે પાછો થોડોક સાર આવશે. દાખલા તરીકે આપણે જયારે ત્રીજા અધ્યાયથી ચાલુ કર્યું હતું તો 17મા અધ્યાય સુધી જનરલી જે બી શ્લોક અમુક આવે તો અમુક બીજા અધ્યાયને ટચ થતા હતા. દાખલા તરીકે આપણે કોઈ વ્યક્તિને આપણે કઈ સમજાવતા હોઈએ, જસ્ટ આપણે બે વ્યક્તિની ચર્ચાની વાત કરીએ તો જ્યારે એક વ્યક્તિ બીજી વ્યક્તિને સમજાવતી હોય અથવા તો ટીચર હોય એ સ્ટુડન્ટને સમજાવતા હોય ત્યારે ઘણી વખત આગળ પાછળનું પણ યાદ કરાવે, બરાબર ને. કદાચ ટીચરને એમ થાય કદાચ આગળનું એ ભૂલી ગયા હશે તો કન્ટિન્યુઅસ આપણે સ્કૂલમાં કોલેજમાં આપણે ભણતા હતા તો કન્ટિન્યુઅસ આપણે ભણતા હોઈએ પછી કેવું થાય, જનરલી આપણે એવું થતું હતું, મારે તો એવું થતું હતું, બરાબર, કે દાખલા તરીકે પહેલું ચેપ્ટર તો પહેલો પાઠ આપણે ભણ્યા હોય પછી 10મા પાઠમાં આવીએ ને તો પેલા પાઠનું ભૂલી જ ગયા હોય એ શું આવતું હતું એમ. મારે એવું થતું હતું. ઇવન મારો ભાઈ છે એને આપણે ખબર છે 1 એકુ 1 2 એકુ 2 એમ આપણે શીખતા હતા, બરાબર ને. તો એને 1 થી 10 સુધી આવડી જાય પછી 12 એકુ 12 12 દુ 24 કરવાનું આવે ને તો એ 12નો ઘડીઓ શીખી લે. 12 એકુ 12 12 દુ 24 પછી આપણે એને કહીને કે 2 એકુ તો કે 2 તો કે 2 દુ 24 આવું કરતો હતો. એટલે કેવું થાય કે આપણે ખબર છે ને માણસની ભૂલવાની એક આપણે જન્મજાત ખામી છે તો આપણે ભૂલતા હોઈએ છીએ. તો એટલા માટે આજનો 18મો અધ્યાય છે, બરાબર, એ આપણે થોડું ભૂલી ગયા હોઈએ તો અર્જુનજી પાછા એ રીતે પ્રશ્ન પૂછે છે કે આપણે ભૂલી ગયા છીએ એમ અર્જુનજી પોતે પણ આપણને એમ થશે કે અર્જુનજી આ પ્રશ્ન તો આગળ પૂછેલો હતો પાછો કેમ પૂછે છે. આજે જે આ એક ક્વેશ્ચન આવશે તો તમને બધાને પણ એવું થશે, જો યાદ હોય તો. ન યાદ હોય તો ના થાય, યાદ હોય તો એમ થાય કે આવું તો પહેલા પણ ભગવાનને પૂછેલું હતું, બરાબર. તો હવે આપણે જેવું ભગવાન તો આપણને ખબર છે કે કણે કણમાં છે, દરેક વ્યક્તિના હૃદયમાં બિરાજમાન છે. એટલે એક કરોડ વ્યક્તિ હોય, અબજો વ્યક્તિઓ ગમે એટલા હોય, ભગવાન બધાની વાતની મનની વાત ભગવાન જાણે છે. એ તો આપણે શીખી ગયા. ઉપદ્રષ્ટા હનુમંતા છે ભરતા ભોગતા મહેશ્વર. ભગવાન દરેક કર્મનો સાક્ષી છે. ભગવાનને બધી ખબર છે. એટલા માટે ભગવાન છે આજે આપણને જે લોકોએ કદાચ આગળ કઈ ના યાદ રહી ગયું હોય તો થોડું આજે આપણને પીરસવામાં આવશે. એટલે એ રીતે આજનો અધ્યાય આપણે સમજવાનો છે. થોડોક લાંબો છે, કદાચ વાર પણ લાગી શકે. તો આજે આપણા આજના અધ્યાયની અંદર પહેલો શ્લોક લઈશું, બરાબર. સીધો અર્જુનજી પ્રશ્ન પૂછે છે. અર્જુનજી પ્રશ્ન પૂછે છે, સંન્યાસ્ય મહાબાહો તત્વમ ઈચ્છામિ વેદુતમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક સુનંદન. ભગવાનને અર્જુનજી પૂછે છે કે હે ભગવાન, હે મહાબાહો, હું સંન્યાસ અથવા તો ત્યાગનો ઉદ્દેશ જાણવા ઈચ્છું છું. અને હે કેસી નિસુદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા માંગુ છું. તો જો આપણે તમને જો કદાચ યાદ હોય તો 6થા અધ્યાયનો પહેલો શ્લોક છે. એમાં ભગવાન કહી રહ્યા હતા, ભગવાને શું કીધું હતું કે અનાશ્રિત કર્મ ફલમ કાર્ય કર્મ કરોતિ ચ સસન્યાસી ચ યોગી ચ ન નિરગ્નિ ચાક્રિહ. આનો જવાબ જ્યારે આ પ્રશ્નમાં આ જો બીજો જે પ્રશ્નનો જવાબ છે એમાં ભગવાન શું કહે છે કે ભૌતિક ઈચ્છા પર આધારિત કાર્યોના પરિત્યાગના વિદ્વાનો સંન્યાસી કહે છે. તો આમાં ભગવાન એમ જ કીધું હતું કે જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રતિ અનાસક્ત છે, અનેક કર્તવ્ય અનુસાર કર્મ કરે છે તેને સંન્યાસી કહેવાય. અહીંયા ભગવાન પણ એમ કહે છે કે જે સર્વ કર્મોના ફળનો ત્યાગ કરે છે, બુદ્ધિશાળી લોકો એને ત્યાગ કરે છે. એટલે આ જે અર્જુનજીનો પ્રશ્ન છે કે અર્જુનજી એમ પૂછે છે ભગવાનને કે ભગવાન, હવે હું સંન્યાસ, તમે સંન્યાસ શબ્દ સમજાવી દીધું, પણ એનો ઉદ્દેશ્ય શું હોય છે? જનરલી લોકો સંન્યાસ લીધા પછી એનો ઉદ્દેશ ભૂલી જતા હોય છે. એટલા માટે અર્જુનજી અહીં પ્રશ્ન પૂછે છે કે ભગવાન, હું આ જાણવા માંગુ છું. હવે અહીંયા અર્જુનજી હે મહાબાહો કે છે, હે કેસીનંદન કે છે, હે ઋષિકેશ કે છે. તો વારંવાર અલગ અલગ શબ્દોથી ભગવાનને 3 વખત બોલાવે છે. દાખલા તરીકે આપણે બે વ્યક્તિ હોય એ વાતો કરતા કરતા જતા હોય, બરાબર, અને એક વ્યક્તિ છે એને થયું કે વાત પતી ગઈ એટલે એ જતો રહે છે, બરાબર. તો જે બીજી વ્યક્તિ જે ચાલતો હોય એ વ્યક્તિ એમ બોલાવે ને, એ ઉભો રહે, એને જે કદાચ વાલથી બોલાવતો હોય તો 2-3 નામથી બોલાવે, ઉભો હજી મારે થોડું કામ છે. એ રીતે અર્જુનજી ભગવાન કહે છે કે ગીતા પતી ગઈ તો અર્જુનજી ભગવાનને કહે છે ઉભા રહો, હે ભગવાન, હે મહાબાહો, હે ઋષિકેશ, એમ 3 સંબોધનથી અર્જુનજી બોલાવે છે. ભગવાન, હજી મારે થોડુંક જાણવું છે. આપણને એમ થાય કે એક તો યુદ્ધની ભૂમિ છે, 10-15 મિનિટમાં યુદ્ધ ચાલુ થવાનું છે,
અને અર્જુનજી કેમ આ બધું આ રીતે વ્યક્ત કરી રહ્યા છે? તો અર્જુનજી છે ભગવાન પાસે હજી થોડુંક આપણા માટે પૂછી રહ્યા છે કે એ વખતે પણ જયારે દ્વાપર યુગ હતો ત્યારે કેવું હતું, જયારે સતયુગ હતો, ત્રેતા હતો, દ્વાપર યુગ હતો, એ વખતે આ જે સંન્યાસ છે, બરાબર, જે સંન્યાસી લોકો છે એને સૌથી વધારે માન આપવામાં આવતું હતું. સંન્યાસને સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવતો હતો, કારણ કે એ યુગ પ્રમાણે સંન્યાસી લોકો સંન્યાસ લઈ શકતા હતા. આપણે જોયું કે સંન્યાસ ક્યારે લઈ શકાય કે જ્યારે આપણામાં અભયમ નામનો ગુણ ડેવલપ થાય ત્યારે જ લઈ શકાય. કળિયુગની અંદર શા માટે સંન્યાસ લેવો અશક્ય છે અથવા તો અઘરું છે, એ આપણે અહીંયા સમજવાનું છે કે જ્યારે દ્વાપર યુગ હતો એ વખતે સંન્યાસ લેવો એના માટે એ સમય માટે તોય એટલું દ્વાપર યુગમાં પણ અઘરું હતું, છતાં પણ સંન્યાસીનું મહત્વ ખૂબ હતું અને લોકો સંન્યાસીની અમાન્ય રાખતા હતા. આપણે જાણીએ છીએ કે ચૈતન્ય મહાપ્રભુએ આ કળિયુગમાં જન્મ લીધો, બરાબર, એ વખતે પણ એમને સંન્યાસ ધારણ કર્યો હતો, કારણ કે એમણે જોયું કે મારી વાત લોકો એટલો બધો પ્રભાવ આપતા નથી. જ્યારે હું સંન્યાસ લઈશ ને તો લોકો છે સંન્યાસોની વાત છે સાંભળે છે. કળિયુગની શરૂઆત હતી જ્યારે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા, આપણે સમજીએ કે 500 વર્ષ પહેલા આવી ગયા છે, તો એ વખતે આપણો જે યુગ છે એવો જ ખરાબ યુગ હતો. પણ એ વખતે લોકો જે સંન્યાસી, અત્યારે બી સંન્યાસી લોકો જો સાચા સંન્યાસી હોય છે માન બધા રાખે જ છે, બરાબર, પણ અત્યારે હવે આજે 500 વર્ષ પર શું થઈ રહ્યું છે કે અમુક સંપ્રદાય છે એ લોકો ડાયરેક્ટ, આપણે કેવું કહીએ છીએ કે સંન્યાસીની ક્વોલિટી આપણામાં ન આવે ત્યાં સુધી સંન્યાસી લઈ શકતા આપણે નથી. કારણ કે પછી શું થાય કે આપણામાં અભયમનો ગુણ ડેવલપ ન થયો હોય, સંન્યાસની વ્યાખ્યા આપણને ખબર ન હોય અને ડાયરેક્ટ આપણે ઘણા બાળકો સંન્યાસ લેતા હોય છે, બરાબર. તો હવે એને સંન્યાસીની કઈ જેને કહેવાય કે કઈ ખબર હોતી નથી. પછી શું થાય, જે થોડી ઘણી બુદ્ધિ આવે, અમુક એને ખબર પડે, પછી એ ભૌતિક સંસારમાં આવી જતા હોય છે. તો સંન્યાસ લેવો હોય તો એના માટેના ક્વોલિટી છે, એના જે ગુણો છે એ આપણે અર્જિત કરવા પડે તો જ સંન્યાસ લઈ શકાય. નહીતર પછી જે ત્યાગ છે એ જે કહેવાય છે, આપણે સમજીશું કે ત્યાગ છે રજોગુણી, તમોગુણી, સત્વગુણી બધું આજે આપણે શીખીશું. એટલે અર્જુનજી આપણા માટે હવે અર્જુનજી સંન્યાસ આશ્રમ વિશે જાણવા માંગે છે. તો અહીંયા આપણે આજે વર્ણ આશ્રમ ધર્મ વિશે ફરીથી સમજીશું કે વર્ણાશ્રમ ધર્મ ભગવાન શા માટે એમાં આપણને જીવન જીવવાનું સમજાવે છે કે બધા વ્યક્તિ છે એ સંન્યાસ લઈ શકતા નથી. દરેક વ્યક્તિ છે એ બ્રહ્મચર્ય આશ્રમ, પેલા જે વ્યક્તિ ભણતો હોય ત્યારે એને બ્રહ્મચર્યનું પાલન કરવાનું હોય, પછી એ ગૃહસ્થ બને, ગૃહસ્થ બન્યા પછી એની બધી જવાબદારી છે. ભગવાન અહીંયા પણ કહે છે કે કર્તવ્ય કર્મ કરતો રહે, બરાબર. આપણા કર્તવ્ય કર્મ કરી અને પછી આપણી જયારે જવાબદારી પૂરી થાય પછી આપણે ઘરમાં રહીને, વાનપ્રસ્થ તો આપણે લઈ શકતા નથી, વનમાં તો જઈ શકતા નથી, વન રહ્યા નથી, તો આપણે ઘરમાં રહીને કેમ ભક્તિ કરવી એ આપણને સમજાવે છે, બરાબર. તો એ રીતે આજે આપણે વર્ણ આશ્રમ ધર્મ વિશે પણ આપણે સમજીશું. તો હવે ભગવાને કીધું, બરાબર, કે કોને સંન્યાસ કહેવાય? તો ભૌતિક ઈચ્છા પર આધારિત, જ્યારે આપણી જે ભૌતિક ઈચ્છા છે, બરાબર, એને જ્યારે કોઈ વ્યક્તિ ત્યાગ કરી દે છે, દાખલા તરીકે કોઈ વ્યક્તિ હોય એ પોતાનું જે પત્ની, બાળકો અથવા તો પોતાનું ઘર, પોતાની નોકરી આ બધું છોડી દે તો વિદ્વાનો સંન્યાસ કહે છે. ભગવાન શું કહે છે? વિદ્વાનો, પોતે નહીં. અહીંયા ભગવાન વિદ્વાનો કહે છે કે જે વિદ્વાન હોય છે એને સંન્યાસ કહે છે. પણ સર્વ કર્મના ફળના ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ. હવે બુદ્ધિશાળી લોકો કોને ત્યાગ કહે છે? આમાં ત્યાગની બે વ્યાખ્યા આવી, એક વિદ્વાનો પ્રત્યેની અને એક બુદ્ધિશાળી લોકોની. તો બુદ્ધિશાળી લોકો છે એ શું કહે છે કે જે આપણે કર્મ કરીએ છીએ એ કર્મનું જે પરિણામ છે એનો ત્યાગ આપણે કરીએ ત્યારે એને ત્યાગ કહેવાય. અને જે લોકો વિદ્વાનો, આજના જે કહેવાતા વિદ્વાનો છે એ લોકો એમ સમજે છે કે આ ભૌતિક ઈચ્છાને ત્યાગ કરી દે એટલે સંન્યાસ, બરાબર. તો આ બે વસ્તુ આપણે આ શ્લોકમાં ભગવાન સમજાવે છે. હવે ભગવાન આપણને કહે છે કે યજ્ઞ, દાન તથા તપના કાર્યોને કદાપી ત્યાગ કરવો જોઈએ નહીં, પણ તે અવશ્ય કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. તો આપણે અહીંયા સમજી ગયા, આગલા જે શ્લોકમાં ભગવાને કીધું, બરાબર, કે સંન્યાસી કોને કહેવાય, ત્યાગ કોને કહેવાય. તો ભગવાન એમ કહે છે કે કોઈ વ્યક્તિ છે એ ફળના કર્મનું જે ફળ છે એનો ત્યાગ કરી શકશે, બરાબર, પણ એ કર્મનો ત્યાગ નહીં કરી શકશે. એ અશક્ય છે. કોઈ વ્યક્તિ કર્મનું, આપણને ફળ ક્યારે મળે? કોઈ વસ્તુનું ફળ ક્યારે મળે? કર્મ કરીએ ત્યારે ને. કર્મ કર્યા વગર ફળ મળતું નથી. તો કોઈ પણ વ્યક્તિ છે એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી, એવું ભગવાન અહીંયા સમજાવે છે. શા માટે? કે કોઈ પણ વ્યક્તિ સંન્યાસ બી લઈ લે, સંન્યાસ લઈને જંગલમાં પણ જતો રહે
તો એને પોતાના જીવન નિર્વાહ માટે એને જંગલમાં જઈને ફળ ફૂલ તો તોડવા જવું જ પડશે. એને પોતાના દેહ શુદ્ધિ માટે એને તળાવમાં કે સમુદ્રમાં સ્નાન કરવા એને જવું જ પડશે. તો સંન્યાસ લીધા પછી પણ એ સંન્યાસીને કર્મ તો કરવું જ પડે છે. અથવા અર્જુનજી એમ કહેતા હોય કે હું સંન્યાસ લઈને જંગલમાં જતો રહું. તો આપણે ભગવાન સમજાવે છે કે આપણે આપણા ગુણ પ્રમાણે, આપણા વર્ણ પ્રમાણે, આપણા જે ગુણ અને કર્મ છે એ પ્રમાણે આપણે કર્મ કરતા હોઈએ છીએ. તો અર્જુનજી ગુણ અને કર્મ પ્રમાણે કેવા છે? ક્ષત્રિય છે. તો ક્ષત્રિયનો ધર્મ શું છે? કે બીજાની રક્ષા કરવી. તો એ ગુણ એના એવા છે જ, અર્જુનજીના ગુણ તો છે જ ક્ષત્રિયના. તો ભગવાન એમ સમજાવે છે કે જો તું સંન્યાસ, એને અર્જુનજીને સંન્યાસ પ્રત્યે ખૂબ લગાવ છે, એની પરથી જોઈ શકાય છે કે સંન્યાસ વસ્તુ સારી છે એવું અર્જુનજીને લાગી રહ્યું છે. તો ભગવાન એ સમજાવે છે કે એ સારું છે, ખોટું નથી, પણ તું તારા ગુણ પ્રમાણે તું સંન્યાસ લઈ લઈશ. તારા ગુણ સંન્યાસીના છે જ નહીં. તારા ગુણ કેવા છે? ક્ષત્રિયના છે. અને તું સંન્યાસ લઈ જઈશ તો શું થશે કે તું જંગલમાં જતો રહીશ, તું સંન્યાસ લઈશ, પછી ત્યાં કોકના પ્રત્યે અનીતિ થતી હશે, કોઈનો પ્રત્યે અત્યાચાર થતો હશે, તારા ગુણ છે ક્ષત્રિયના, તો તું કેવું કરીશ? તું ઉભો થઈ જઈશ એકદમ, અને તું તલવાર લઈને, તારી ગાંડી લઈને તું એને એ લોકોની રક્ષા કરીશ. તું તો ત્યાં તું તારો ક્ષત્રિય ધર્મ તું અપનાવવા માંડીશ. તો તારો જે સંન્યાસ લીધેલો છે એ વ્યર્થ જશે. અને અહીંયા હું તને કહું છું તો તું કર, તો તારું કર્મ છે. અહીંયા આપણને ભગવાન એ પણ સમજાવશે કે જ્યારે જે વ્યક્તિએ જે કર્મ કરવાનું હોય ને એ પોતાનું કરવું, બીજાના કર્મ જોઈ અને કરવા નહીં. એ પણ આપણને આજે સમજવા મળશે કે આપણું કર્તવ્ય કર્મ છે એ આપણે કરીએ, અને બીજાના કર્તવ્ય કર્મ કરવા જઈએ, આપણે નકલ કરવા જઈએ તો શું થાય છે? આ ભૌતિક જગતમાં પણ આપણને એ સમજવા મળશે કે અત્યારે પણ આપણે આપણી જે ક્વોલિટી હોય એ પ્રમાણે કામ ન કરીએ અને બીજાનું નકલ કરીએ. અથવા તો અત્યારે તમે જોશો કે ઘણા બાળકો હોય છે, એ બાળકો 12th સાયન્સ પાસ કરી લીધું હોય, બરાબર, અને પછી એના મા બાપની ઈચ્છા શું હોય કે ના, એને ડોક્ટર બનાવો છે અથવા તો એન્જિનિયર બનાવો છે. હવે બાળકને પર્સન્ટેજ એટલા આવ્યા નથી કે ડોક્ટર કે એન્જિનિયર બની શકે. અત્યારે તો આપણે જોઈએ છીએ કે કેવી ફેસિલિટી છે. અત્યારે રાજસ્થાનની અંદર, પછી આપણે ફોરેનમાં, બરાબર, દરેક જગ્યાએ, ફિલિપાઇન્સમાં, પછી ઓસ્ટ્રેલિયામાં, રશિયામાં, આ બધે MBBS થાય છે. તો પછી શું કરશે મા બાપ? પૈસા ખર્ચીને એને MBBS કરાવશે. હવે તમે વિચાર કરો કે એ વ્યક્તિ છે જેની પાસે કોઈ ક્વોલિટી નથી, જેની પાસે કોઈ લાયકાત નથી ડોક્ટર બનવાની, છતાં પણ એ બનશે. પછી શું થાય છે? એ ગમે તેમ કરીને ક્યાંક જોબ કરશે. ડોક્ટર પણ શું કરશે? ક્લિનિક નહીં ખોલી શકે, એ જોબ કરશે. એ જોબ કરશે, એક એવી જગ્યાએ જોબ કરશે કે જ્યાં બધા ભેગા થઈ, બધા ડોક્ટરો ભેગા થઈને બધા ડોક્ટરોને ભેગા કરીને બોલાવ્યા હોય અને મોટી હોસ્પિટલ બનાવી નાખી હોય, બરાબર. અને પછી એ હોસ્પિટલમાં પછી એ ડોક્ટરોને અમુક કીધું હોય કે તમારે આટલા ઓપરેશન તો કરવા જ પડશે, તમારે આટલું તો કરવું જ પડશે. અને પછી એના કારણે અત્યારે આપણે જાણીએ છીએ કે ડોક્ટરની સેવા કરવાનો ધર્મ છે, એના બદલે એ લોકો શું કરી રહ્યા છે? બિઝનેસ કરી રહ્યા છે. હશે 1-2% હશે લોકો જે સેવા કરતા હશે, પણ જનરલી અત્યારે જ્યારે તમે ડોક્ટર પાસે જશો તો સૌથી પહેલા અમે જોઈએ છીએ, હું લેબોરેટરીમાં છું, મને ખ્યાલ છે, સીધા 10-12 ટેસ્ટ લખી નાખશે. તમે આ મહિને જાઓ, પછી ફોલોઅપમાં આવતા મહિને જાઓ, તો પણ પાછા એ ટેસ્ટ પાછા લખશે. તો આમાં આ રીતે એ લોકોનું શું હોય છે? એ લોકોને પૈસા કમાવાની આ એક જાતની એક સાધન થઈ ગયું છે. તો આ બધું છે શા કારણે થાય છે? એ જ્યારે આપણું કર્મ છે જે આપણે કરી શકતા નથી અને કરવાનો કોશિશ કરીએ છીએ, તો આ પરિણામ આવે છે. તો હવે આપણે અહીંયા સમજવાનું ભગવાન કહે છે કે આપણે બધું જ કામ કરવાનું છે. યજ્ઞ, દાન અને તપ, એટલે કોઈ કાર્ય છોડવાનું નથી. જો સંન્યાસી હોય ને એ પણ યજ્ઞ કરે છે, તો એ શું યજ્ઞ કરતો હોય છે? ભગવાન નામના જપ યજ્ઞ કરતો હોય છે. એ પણ દાન કરી શકતો હોય છે. એ કયું દાન કરે છે? પોતાના જ્ઞાનનું દાન કરતો હોય છે. એ તપ તો કરે જ છે ભગવાનનું, બરાબર. તો એ વ્યક્તિ છે સંન્યાસી પણ યજ્ઞ, દાન ને તપ કરે છે. અને ગૃહસ્થ તો કરવું જ પડે, બરાબર. કારણ કે આપણે જે ગૃહસ્થ છે એ ગૃહસ્થના ઉપર જ બીજા બધા 4 આશ્રમ છે એ નપતા હોઈએ છીએ. એ આપણે આગળ પણ જોયું. ભગવાન શું કહે છે? આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. હવે ભગવાન પાછા આપણને સમજાવે છે કે કર્મ કર, પણ પરિણામની આશા ન રાખીશ. એ બધું જે પરિણામ છે, બરાબર, એ તું તારું કર્તવ્ય સમજીને કર. એટલે આપણે પણ આપણે જે અત્યારે આપણે ઘણા લોકો કહેતા હોય છે કે મારે અમુક વસ્તુ નથી કરવી, પણ કરવું પડે છે. તો જે તમારા કર્તવ્યમાં આવે છે એ તો આપણે કરવાનું જ છે. ભગવાન કહે છે આ મારો અંતિમ મત છે. ભગવાન સ્પષ્ટ સમજાવે છે કે મારો અંતિમ મત છે કે આપણું જે કર્તવ્ય છે એ આપણે કરવાનું જ છે. હવે ભગવાને જયારે અર્જુનજી ત્યાગ વિશે સમજાવે છે
તે પૂછે છે તો ભગવાન હવે ત્યાગ વિશે સમજાવે છે. મેં તમને કીધું ને કે ત્યાગ પણ 3 પ્રકારના હોય. હવે આપણે સમજી ગયા છીએ કે 3 પ્રકાર એટલે કયા પ્રકાર આવશે? રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. આપણે જે બી કામ કરીશું એ આ 3 ગુણની અંદર આપણે કરતા રહીએ છીએ. કારણ કે આપણે એકદમ સામાન્ય જીવ છીએ. આપણે ઉચ્ચ કોટીના ભક્ત નથી કે આપણે શુદ્ધ સત્વમાં આવી શકીએ. તો આપણી ભગવાન છે ફક્ત અત્યારે આપણી સામાન્ય લોકોની વાત કરી રહ્યા છે કે સામાન્ય લોકો હોય એ કેવો ત્યાગ કરી શકે. તો એ જે ત્યાગ કરે છે એ પણ તામસી, બરાબર, રાજસી અને સાત્વિક હોય છે. તો તામસી એટલે કેવું, બરાબર, કે આપણે સમજીએ કે જે વ્યક્તિને કાંઈ કામ જ કરવું નથી, બરાબર, એને કર્તવ્ય શું એને કર્તવ્ય વિશે ખબર જ નથી. જે કોઈ વ્યક્તિ છે એ પોતાના કર્તવ્ય કર્મ વિશે સભાન જ નથી, એને કોઈ ભાન જ નથી, બરાબર. એટલા માટે એ કોઈ પણ પોતાનું જે કામ છે એ ત્યાગ કરી દે છે. આવો ત્યાગ છે તામસી. કે જે એ તામસી વ્યક્તિ હોય ને, એક વસ્તુ સમજી લેવાની કે તામસીને સારું શું કે ખરાબ શું એ તો ખબર નથી હોતી, પણ બીજું શું હોય છે કે સારાને ખરાબ માને છે અને ખરાબને સારું માને છે. આ તામસી લોકોનો ગુણ છે. જે લોકોનામાં તમસ ગુણ છે એ લોકોનો આ ગુણ છે. એટલા માટે એ જે બી કામ કરશે એ શાસ્ત્રની વિરુદ્ધ કરશે. એટલા માટે એ છે બધું તામસી કહેવાય છે. પછી રજોગુણી હોય તો શું સમજવાનું કે રજોગુણી વ્યક્તિને હંમેશા શું હોય કે એનામાં રજોગુણ વધારે હોય છે એટલે એને લાલસા, લોભ એ બહુ જ હોય છે. અને આના કારણે એ જ્યારે ત્યાગ કરે છે ને તો એનો ત્યાગ કેવો હોય છે કે દાખલા તરીકે એને એક વ્યક્તિ છે, બરાબર, એ વ્યક્તિ ખૂબ એને બધું સુખ સુવિધા છે અને સુખ સુવિધા લેવાની ખૂબ કોશિશ કરે છે અને એમાં જ્યારે નિષ્ફળ જાય છે, બરાબર, ત્યારે એને કષ્ટદાયક લાગે છે. પછી કે આ તો બધું છોડી દો, ચલો છોડો ગરબા, ચલો હરિદ્વાર, એમ કરી અને એ શું કરે છે? રજોગુણમાં એ ત્યાગ કરે છે. ખરેખર એ ત્યાગ એનો ત્યાગ કહેવાતો નથી. એ શું કરે છે કે મને જે કામ થાય છે એ મને કષ્ટપ્રદ છે, પોતાની તકલીફ પડે છે. પોતાની પત્ની છે તો કે પત્ની નથી મને સારી, મને મારી પત્ની નથી ગમતી, એમ કહીને છોડી દે ઘર. તો આ રીતે જે પોતાનું કર્તવ્ય કર્મ છે એ કર્મને એ શું સમજે છે? તકલીફ ભાવ સમજે છે અને એ પોતે ત્યાગ કરી દે છે. એટલે આને કહેવાય છે રજોગુણ ત્યાગ. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે કોઈ ખરાબ કર્મ કરે, બરાબર, અને પછી એમ લાગે કે હવે હું પકડાઈ જઈશ, તો શું કરે? એ પોતે બધો ત્યાગ કરી અને જંગલમાં જતા રહે, બરાબર, કે મને કોઈ ઓળખે નહીં, લાંબી દાઢી કરી નાખે અને પછી એ છુપાઈ જાય. તો આવી રીતે આવો એ ત્યાગ કરતા હોય છે. હવે સાત્વિક ત્યાગ ક્યારે હોય છે? તો એ આપણા જેવા કે આપણે શું કરીએ? નિયત કર્તવ્ય કર્મ આપણે કરતા જોઈએ છીએ, બરાબર. પછી આપણે શું કરીએ? સમસ્ત ભૌતિક સંપદા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરી દઈએ. જ્યારે આપણને એમ લાગે કે આપણે હવે આપણી જે કર્તવ્ય કર્મ છે એ બધું પૂરું થઈ ગયું છે. ઘણા લોકો આપણે જોઈએ છીએ સમાજની અંદર કે એ લોકો એમના બાળકો મોટા થઈ જાય, બરાબર, બધાની બધી ફરજ પૂરી થઈ જાય પછી શું કરે છે? હાલો હવે વૃંદાવન જતા રહીએ. તો સાત્વિક ત્યાગ કહેવાય કે હવે ભગવાનનું નામ લેવું છે, બરાબર. તો એ જો એ ત્યાગ કરે છે તો એ સાત્વિક ત્યાગ કહેવાય છે. પણ એમાં જો એ ભગવાન છે કોને સમજે છે કે બીજા કોઈને સમજે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ સમજે છે? જો આવું થાય ત્યારે શુદ્ધ સાત્વિક ત્યાગ કહેવાય. પણ અહીંયા ભગવાન આપણને સાત્વિક ત્યાગ વિશે આપણને ફક્ત સમજાવે છે કે જ્યારે કોઈ નિયત કર્તવ્ય કર્મ કરતું હોય, પોતાની બધી ફરજ બજાવતું હોય અને પછી એ પોતાનો જે પોતે જે પોતાની પાસે ભૌતિક સુખ સગવડતા હોય, બરાબર, એ બધું છે એ બધું એનો ત્યાગ કરી દે ત્યારે એને સાત્વિક ત્યાગ કહેવાય છે. આવી રીતે આપણે આજે બધા વિશે આપણે જોઈશું. ત્યાગ વિશે, તપ વિશે પણ જોઈશું, દાન વિશે પણ જોઈશું. સાચો ત્યાગી સંન્યાસી કોણ? ખરેખર સાચો ત્યાગી કોને કહેવાય? તો ભગવાન એમ કહે છે કે ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મોનો ત્યાગ કરવો અશક્ય છે. પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે તે જ વાસ્તવમાં ત્યાગી કહેવાય છે. આગલા શ્લોકમાં ભગવાને આપણને 6ઠ્ઠા અધ્યાયમાં પણ આ વસ્તુ આ જ કીધી કે કર્મનો ત્યાગ કરવો અઘરો છે. કોઈ પણ વ્યક્તિ એક ક્ષણ માટે કર્મ કર્યા વગર રહી શકતું નથી. પણ એ જે કર્મ કરે છે એનો ફળનો જ્યારે એ વ્યક્તિ ત્યાગ કરે છે ત્યારે એને સાચો ત્યાગી કહેવાય છે. આપણે 2 બાળકોનું એક્ઝામ્પલ કાયમ લઈએ છીએ, બરાબર, કે કોઈ 2 બાળક હોય, એક બાળક છે એ શું કરતું હોય કે ભાઈ મને મારું રિઝલ્ટ શું આવશે, મારું રિઝલ્ટ શું આવશે, એમ વિચારીને વાંચતો હોય તો ચિંતામાં એને વાંચી શકતો નથી. પણ એક બાળક એવું છે કે એ શું વિચારે છે કે રિઝલ્ટ જે આવે તે આપણે આપણું કર્મ કરીએ તો શ્રેષ્ઠ રિઝલ્ટ એ બાળકનું જ આવશે કે જે ફક્ત કર્મ કરવા ઉપર ધ્યાન રાખે છે. આપણે કંઈ પણ કામ કરીએ ને એ કામમાં આપણે નિષ્ઠાપૂર્વક કરીશું ને તો 100% આપણને એનું સારું પરિણામ મળશે. એ પરિણામો આપણે ત્યાગ કરીએ છીએ અથવા તો ભગવાનને અર્પિત કરીએ છીએ તો ભગવાન આપણને અનેક ગણું કરીને પાછું આપે છે. આપણે આગળ સમજીશું.
કોઈ પણ કાર્ય આપણે કરીએ, બરાબર, હવે ભગવાન આપણને સમજાવે છે કે શા માટે ભગવાન આપણને કર્મના ફળનો ત્યાગ કરવાનું કહે છે. આપણને વારંવાર કર્મના ફળનો ત્યાગ કરવાનું શા માટે કહે છે? કારણ કે કોઈ પણ કાર્ય થાય એની પાછળ સફળ થવા પાછળ આપણે નથી હોતા, એના પાછળ બીજા કારણો છે. કોઈ આજે અન્ય ભક્તો છે એ લોકોને ખબર હશે કે આપણે કોઈ પણ કામ કરીએ એની પાછળ શું શું કારણભૂત હોય છે. કોઈ બી વ્યક્તિ હોય કંઈ બી કામ કરે તો કઈ રીતે કરી શકે છે? એ પોતે જ કરે છે કે બીજું કોઈ કરાવે છે? કે કોણ કોણ એની અંદર ઇન્વોલ્વ હોય છે? કોઈ બી કાર્ય કરવા પાછળ ના 5 કારણો આપણે ભગવદ ગીતામાં સમજીએ છીએ કે 5 વસ્તુ છે કારણભૂત છે, કે એ 5 વસ્તુ હોય તો જ કાર્ય સિદ્ધ થાય છે અથવા તો કાર્ય ફળીભૂત થાય છે. એ 5 વસ્તુ કઈ કે જે હોય તો જ કામ થાય, બાકી કોઈ વસ્તુ થઈ શકે નહીં. યસ, યસ, લલિતમાં પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. તો શરીર હા, એટલે સ્થાન થયું કરતા, વિભિન્ન ઇન્દ્રિયો, પ્રયાસો અને ભગવાન. યસ, ભગવાન હોય તો જ પાછું થાય. યસ, હરે કૃષ્ણ. થેન્ક યુ. યસ, સ્વભક્તિ માતાજી. સાચું છે પ્રભુજી. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી દેવ. લલિત કુમાર પ્રભુજીએ કીધું એટલે મેં કીધું હવે હા, નહીં બોલવાનું હોય એમ. બરાબર છે. હરે કૃષ્ણ. ઓકે માતાજી. તો હરે ભગવાન કૃષ્ણ. એમ કે છે કે કોઈ પણ કર્મ કરીએ ને એની પાછળ 5 કારણ છે, બરાબર. આ 5 કારણ વગર આપણે કોઈ કર્મ કરી શકતા નથી. તો સૌથી પહેલા આ કર્મનું સ્થાન એટલે આ શરીર, બરાબર, કે આ શરીર હોય તો જ કામ થાય, બરાબર. આ શરીરથી આપણે કામ કરીએ છીએ. બીજું કે આ શરીરના કરતા એટલે આ જીવ, આપણે જે અંદર આપણો આત્મા છે એ જ્યારે શરીરમાં પ્રવેશ કરે છે તો શરીર કાર્ય કરે છે. શરીર તો છે પણ એના કાર્ય માટે કોણ જોઈએ છે? એનામાં જીવ જોઈએ છે, એટલે કે આત્મા હોય તો થાય. પછી આપણી આ બધી ઇન્દ્રિયો છે, આપણે જોઈ ગયા, બરાબર. કઈ કઈ ઇન્દ્રિયો છે આપણી? 5 પંચમહાભૂત, 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, બરાબર, અને ઇન્દ્રિયના વિષયો. આ બધું છે એ હોય, અને પછી એ હોય પછી આપણે પ્રયાસ કરવો પડે ને, અનેક પ્રયાસ કરવા પડે, આપણે કંઈક કરવું પડે, બરાબર. ચોથી વસ્તુ છે કે આ બધી વસ્તુનો આપણે ઉપયોગ કરી અને આપણે કામ કરીએ છીએ. આટલું કરીએ એટલે આપણને એમ થાય કે હા આ બધું મેં કર્યું, પણ નહીં. આમાં પાછું અંતે પરમાત્મા હોય તો જ આપણે આ વસ્તુ છે પરમાત્માની આપણે સમજી ગયા કે ભગવાન જ્યાં સુધી હાજર ના હોય અથવા તો ભગવાન ન હોય તો કોઈ વસ્તુ થઈ શકે નહીં, એ આપણે સમજી ગયા. તો કોઈ બી કામ થાય ને તો એ કામ કરવા પાછળ છે ને આ જ 5 કારણો છે. પરંતુ આપણે શું સમજીએ છીએ? 3જા અધ્યાયમાં ભગવાને સમજાવ્યું હતું કે પ્રકૃતે ક્રિયમાણાની ગુણેહિ કર્માણી સર્વસઃ. ભગવાન આપણે સમજાવતા હતા કે અહંકાર વિભૂતાત્મા કરતા અહમ ઇતિ મન્યતે. આ જે આપણો જે શરીર છે, આપણો આ જીવ છે, આપણે પોતે એવું માનીએ છીએ કે આપણે અહંકારવશ, મિથ્યા અહંકારના કારણે આપણે એવું માનીએ છીએ કે આ બધું છે એ હું કરું છું. પરંતુ અહીંયા આપણને ભગવાન સ્પષ્ટ સમજાવે છે કે કોઈ પણ વસ્તુ જ્યારે કંઈ થાય ત્યારે આ 5 કારણો વગર થઈ શકતું નથી. આ 5 કારણ હોય તો જ વસ્તુ છે સિદ્ધ થઈ શકે, કોઈ બી કાર્ય છે સિદ્ધ થઈ શકે, એવું આપણને ભગવાન સમજાવે છે. તો ભગવાન એમ કે છે કે તું આ 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જે કરતા માને છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. જે વ્યક્તિ આટલું સમજતો નથી કે આ વસ્તુ કોઈ બી કામ, દાખલા તરીકે હું એમ માનું, બરાબર, કે આજે તમારી પાસે તમને એમ થાય કે આ માતાજી ક્લાસ થઈ રહ્યા છે તો હું ફક્ત ને ફક્ત અહીંયા જે કંઈ છે એ પ્રેઝન્ટેશન કરી રહી છું. આ પ્રેઝન્ટેશન જેને બનાવ્યું છે, આ ક્લાસ જે ડિઝાઇન કર્યો છે, પછી આ ક્લાસ જે મેંગલોરથી આવી રહ્યો છે, કેટલા રૂપિયાનો વ્યય થઈ રહ્યો છે, બરાબર, ઘણા રૂપિયા અંદર વપરાઈ રહ્યા છે, પછી ઘણા બધા લોકો અંદર ઇન્વોલ્વ છે જે આપણને દેખાતા નથી, બરાબર. તો એ બધા છે એમાં આપણા અત્યારે જો આરતી માતાજી છે, સુરક્ષા માતાજી છે, બરાબર, પછી આ ક્લાસ જે ચાલુ કર્યા છે ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી છે, જીવેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી છે, અમૃતસર પટેલ પ્રભુજી, આ બધાને તમે ઓળખતા પણ નથી. નવા લોકો હશે એને થશે કે આ બધા કોણ છે? તો આ લોકો રાત દિવસ આ જે ક્લાસ થાય છે એની પાછળ મહેનત કરી રહ્યા છે, અને એ પણ એક પણ પૈસો લીધા વગર. તો કોઈ પણ લોકો પડદા પાછળના કલાકારો માતાજી. યસ, હા, જેવી રીતે કોઈ પિક્ચર હોય તો પિક્ચર દેખાતું હોય તમને, બરાબર,
કે પિક્ચરમાં જે પાત્રો કામ કરતા હોય એ તમને દેખાય, બરાબર, તો હું એ એક પાત્ર છું, પણ ખરેખર એ પિક્ચર બનાવવા પાછળ હજારો લોકોનું કામ હોય છે ને. એ પિક્ચર બને છે તો એની પાછળ કેટલા બધા લોકો કામ કરતા હોય છે. તો એ રીતે આજે આ ક્લાસ થઈ રહ્યો છે, બરાબર, તો એ ક્લાસ છે એ ઘણા બધા લોકોની, જેને કહેવાય કે પોતાની મહેનતથી થઈ રહ્યો છે, એ લોકોના યોગદાનથી થઈ રહ્યો છે. છતાં પણ કોઈએ એમ ન માનવું જોઈએ કે એ લોકોને પણ એવું ન માને કે ના આ અમે કરી રહ્યા છીએ. કોઈને એવું થતું નથી કે અમે કરી રહ્યા છીએ, કારણ કે ખબર છે કે જ્યાં સુધી પરમાત્માની મરજી નથી ત્યાં સુધી કંઈ થઈ શકતું નથી. આજે તમે જુઓ કે ઓનલાઈન કેટલા બધા ક્લાસો ચાલતા હોય છે, ઘણા બધા. અત્યારે સ્ટડીમાં પણ બધા ક્લાસ ઓનલાઈન થઈ ગયા છે. તો જે આજે આપણે બધા આજે ક્લાસ કરી રહ્યા છીએ એ વર્લ્ડનો લાર્જેસ્ટ ઓનલાઈન ક્લાસ છે. વર્લ્ડનો લાર્જેસ્ટ, સૌથી મોટામાં મોટો ઓનલાઈન ક્લાસ છે આપણો. કારણ કે લાખો લોકો, 10 થી 11 લાખ કરતા વધારે લોકો આનો લાભ લઈ ચૂકેલા છે. તો સૌથી મોટો આ ઓનલાઈન કોર્સ છે. તો એ તો કઈ જેવો તેવો તો ના જોઈએ, એની પાછળ ઘણી બધી મહેનત થાય. કન્ટિન્યુઅસ કોઈ વસ્તુ આજે ચાલુ હોય તો એના માટેની કેટલી બધી જહેમત જોઈએ, કન્ટિન્યુઅસ લોકોની સેવા જોઈએ. આજે કોઈ વ્યક્તિ સવારમાં રોજ, આજે આપણને ખબર છે કે જીવેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી અને ડોક્ટર જીતેન્દ્ર ગોપેશદાસ પ્રભુજી, એ લોકો કન્ટિન્યુઅસ 2 વર્ષથી, આજે તમે વિચાર કરો કે હું ખાલી 2 જ વખત લીધા તો કન્ટિન્યુઅસ 18 દિવસ 1.5 કલાક કે 1 કલાક બેસી અને આપણે પોતાનો ટાઈમ આપવો. જો લોકો પાસે આજે બધું જ છે પણ ટાઈમ નથી, તો એ ટાઈમ આપવો એ ખરેખર જેને કહેવાય અઘરી વસ્તુ છે. એ પણ નિઃશુલ્ક, બરાબર, કોઈ પણ વ્યક્તિને એક પણ પૈસા મળતો નથી. પણ આ જે ભાવના છે, આજે આપણે શીખીશું આપણે છેલ્લા શ્લોકમાં કે શા માટે બધા કરી રહ્યા છે, કે ભગવાનની પ્રસન્નતા માટે. અમને એમ થશે કે આ ક્લાસ થકી કોઈ એક વ્યક્તિ પણ ભગવાનની માળા ચાલુ કરશે તો અમારો આ ક્લાસ છે, અમારો ટાઈમ જે આપ્યો છે એ અમારો સાર્થક છે. તો આ છે, આ વસ્તુ આપણે જોવાનું છે કે બુદ્ધિમાન લોકો હોય એ જ લોકો આ સમજી શકે. બાકી જે લોકો બુદ્ધિમાન નથી ને, ભગવાન કે છે એ લોકો સમજી શકતા નથી. ભગવાન વારંવાર કોણ બુદ્ધિમાન અને કોણ બુદ્ધિ વગરના એ આપણને વારંવાર સમજાવે છે, બરાબર. ભગવાન કે છે 10મા અધ્યાયમાં પણ ભગવાને કીધું હતું, બરાબર, તેસામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ. ભગવાન એમ કે છે, એવા લોકોને ભગવાન કે છે હું બુદ્ધિ આપું છું. જ્યારે મને એમ થાય કે આજે હું ક્લાસ લઈ રહી છું, બરાબર, તો મારી બુદ્ધિથી અથવા તો મારી પ્રયત્નથી, તો ભગવાન એમ કે છે કે આ બુદ્ધિ, આ પ્રયત્ન કરવાનો જે તાકાત છે એ ભગવાન આપે છે. તો આ બધી વસ્તુ કોણ સમજી શકે છે? તો ભગવાન કહે છે એ બુદ્ધિમાન લોકો જ સમજી શકે છે, બીજા સમજી શકતા નથી. તો ભગવાન આપણને સમજાવે. હરે કૃષ્ણ. વિક્રમ પ્રભુજી કંઈક કહે છે. યસ પ્રભુજી. ટૂંકમાં કહીએ તો પરથી ખસ એટલું બસ. યસ. પરથી ખસી જા તો એક તો હા. તારા માટે બધું બરાબર છે એમ. યસ એટલે જે પ્રભુજી. કાંઈ યસ. કરે છે ભગવાન કરે, અને કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા ભગવાનનું નામ લેવાનું. હા, એ તો બહુ જરૂરી છે. કારણ કે આમ જોવા જઈએ તો આપણે ઉઠીએ અને સૂઈએ, બરાબર, એ 2 વખત તો આપણે ભગવાનને યાદ કરવા જ જોઈએ. જ્યારે આપણે થાળીમાંથી ઉઠીએ તો ભગવાન તારો ખૂબ આભાર કે તે મને આજે આ જીવન આપ્યું, અથવા તો તે મને દિવસ જોવાની મને શક્તિ આપી. ઘણા લોકો એવા હોય છે કે રાત્રે સૂએ છે તો સવારે ઉઠી શકતા નથી. તો આપણે એટલે પણ આભાર માનવાનો. ને રાત્રે સૂતી વખતે કમસે કમ 2 વખત તો ભગવાનને આપણે આભાર માનવો જોઈએ કે ભગવાન, હા, આજે તે મારો આખો દિવસ છે, ગમે તેવો કેમ નથી ગયો, પણ જયારે આપણી ભાવના છે, ચેતના છે, જયારે કૃષ્ણ ભાવનામય થઈ જાય ત્યારે આપણને ખબર પડી જાય કે જે કંઈ સારું કે ખરાબ થાય છે એમાં આજે સવારમાં જ મારી ચર્ચા થતી હતી કે જ્યારે આપણે એવું સમજી લઈએ છીએ કે સારું થાય છે કે કોઈ ખરાબ થાય છે, તો એમાં આપણું કંઈક શ્રેય છે, કલ્યાણ જ છે. આ વસ્તુ જયારે આપણે શીખી જઈએ, રાત્રે સૂતી વખતે ભગવાન આપણે આભાર માનીએ કે ભગવાન તે જે કંઈ કર્યું એમાં મારું જ કલ્યાણ છે. આ વસ્તુ આપણે સમજી જઈએ ને ત્યારે આપણને, જેને કહેવાય કે સાચા આપણે ભગવાનના ભક્ત થવાના ગુણ આપણામાં ડેવલપ થઈ રહ્યા છે. તો ભગવાન એ સમજાવે છે કે સાત્વિક કરતા કોને કહેવાય. હવે દરેક વસ્તુ આપણે સાત્વિક, રાજસિક, તામસિક આજે જોઈશું. તો ભગવાન એમ કહે છે કે સાત્વિક કરતા કોને કહેવાય? તો આ જે ભૌતિક ગુણો છે એના સંસદથી રહિત, પછી અહંકાર વગર, ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક કર્મ કરે છે ને, બરાબર, અને સફળતા કે નિષ્ફળતામાં વિચલિત થતો નથી, એને સાત્વિક કરતા કહેવાય છે. આજે વિક્રમ પ્રભુજી છે, પછી મહેશ પ્રભુજી છે, અર્ચના માતાજી છે, ભગવતી માતાજી છે, આજે આપણા ઘણા બધા પાર્ટિસિપેટ છે કે જે બધા નવા છે, અને એ બધા છે તમારામાં જે ધૈર્ય અને ઉત્સાહ તમે બનાવી રાખ્યો છે. કારણ કે ભગવદ ગીતાનું જ્ઞાન મેં તમને પહેલા પણ કીધું હતું કે જે બધા વેદો, જેને કહેવાય કે બધા વેદોનો સાર આપી દીધો, એટલે ટૂંકમાં આપી દીધો. હવે જે વસ્તુ
સમજવામાં અઘરી છે, એ અઘરી વસ્તુ તમે ટૂંકમાં કહો તો સમજવી કેટલી બધી અઘરી થાય. છતાં પણ તમે બધા આજે બેસી અને સમજવાની કોશિશ કરી રહ્યા છો, તો તમારામાં ખરેખર ધૈર્ય ઉત્સાહ બને છે. બરાબર. તો આવા ગુણ છે, એ ગુણ આપણામાં હોય ને તો આપણે અને પછી આપણે કામ કરીએ ને તો આપણે સાત્વિકતામાં આવી જઈએ. હવે એમાં ઉમેરી દેવાનું શું કે આપણે જે 3 ગુણો છે એ 3 ગુણોથી આપણે પરે થઈ જવું પડે. અને અહંકાર છે એ આપણો ઇનબિલ્ડ ક્વોલિટી છે કે આપણો જન્મ થયો ત્યારથી આપણે જેને કહેવાય કે મન બુદ્ધિ અહંકાર સાથે લઈને આવેલા છે. તો એ અહંકાર ઇનબિલ્ડ છે તો આપણે અહંકાર તો આપણામાં રહેવાનું. કમસે કમ આપણે એટલું તો થાય જ, બરાબર, કે હા હું છું તો આટલું છે, અથવા તો હું છું તો આટલું થઈ રહ્યું છે, આટલું તો આપણને થાય જ. ઘરમાં કોઈ મેઇન વ્યક્તિ હોય તો એ વ્યક્તિને એટલું તો હોય કે હા હું નહીં હોય તો આ નહીં થાય, હું નહીં હોય તો આ ન થાય. આવું તો આપણને થોડુંક તો થાય જ છે. તો એ જે અહંકાર છે એ અહંકાર જયારે આપણે જતો રહે અને આપણને એમ થાય કે ના હું કાંઈ જ નથી, હું તો ભગવાનનો દાસ છું, આવી ભાવના જયારે થાય અને કર્મ કરીએ ત્યારે આપણે સાત્વિકતામાં આવી જઈએ. હવે ભગવાન કહે છે કે રજોગુણી કરતા કોને કહેવાય? તો એ રજોગુણી હોય એને શું હોય? લાલસા અને લોભ. બરાબર. રજોગુણી વ્યક્તિને બસ બધું મારું મારું ને મારું, જે કઈ છે બધું મારું, આ કઈ મારું મારું ને તારું મારું. ઘણા લોકો એવું હોય છે, મારું મારું પણ તારું મારું, આવા પણ લોકો હોય છે. તો એ રજોગુણી હોય છે કે ગમે તેમ કરીને એન કેન પ્રકારે ભૌતિક સુખ સુવિધા કેમ પ્રાપ્ત કરવી, બસ એ જ વસ્તુથી એને રસ હોય છે. બાકી બીજું કોઈ નહીં. પછી એ વસ્તુ છે એ સારી છે, એ વસ્તુ ખરાબ છે, એ કે જોતા નથી. બરાબર. એ પવિત્ર અપવિત્ર એ વસ્તુ એને કાંઈ ફેર પડતો નથી. અને એ વ્યક્તિ હોય છે એ લોભી, ઈર્ષા તો કરતા જ હોય તો જ અહીં પહોંચ્યા હોય અને સુખ દુઃખમાં વિચલિત થઈ જાય. એ વ્યક્તિ કેવો હોય? સફળતા મળે ને મજા આવી ગઈ, બરાબર, થોડીક ફાયદો થયો હોય ને તો 10 લોકોને કહેશે કે મારે આજે આમ કર્યું, મેં તો આજે આમ કર્યું, મેં તો આમ કર્યું, ગાણા ગાય. એમ કહે ને, પોતાની ઓછી સફળતા હોય એની ગાણા ગાય એ લોકો, પોતાના ગીત ગાય, એવું કહી તો ચાલે. અને જયારે થોડું દુઃખ મળે ને તો હતાશ થઈ જાય. બરાબર. પછી ક્યાં જાય? તો પછી તમોગુણમાં જતા રહે, ક્યાં દારૂ પીવા જતા રહે. અથવા તો ઘણા લોકો તો એવા હોય છે કે ખૂબ પૈસા હોય ને અચાનક એને પડતી થાય. આપણે જોતા હોય છે ઘણા લોકોને કે ખૂબ રૂપિયા વાળા હોય અને અચાનક સુસાઇડ કરી લે. બરાબર. તો શું થાય? તે ઘણી વખત શેર બજારમાં તકલીફ પડી હોય અથવા તો કોઈ સગા સંબંધી મિલકત હડપી લીધી હોય. આવું ઘણું બને છે કે પેલા એમ થાય કે હા આ પ્રોપર્ટી મારી છે, પણ પછી ખબર પડે એટલે આ પ્રોપર્ટી તો આની હતી. અને આવું થાય તો રાતોરાત એને પોતાને એમ થાય કે આ બધું મારે છોડી દેવાનું, આ બધું મારું નથી. અને આવું ખબર પડે કે શું થાય? એ એકદમ નાસીપાસ થઈ જાય. તો રાજસી લોકો હોય છે એ આવા હોય છે. અને તામસી લોકો, તો મેં તમને પેલા પણ કીધું કે તામસી લોકો સારા ને ખરાબ, ખરાબ ને સારું ગણતા હોય છે. બરાબર. હંમેશા શાસ્ત્ર વિરુદ્ધ કામ કરતા હોય છે. અને એ લોકો છે કેવા? કપટી હોય છે, જિદ્દી, કપટી. અને પોતે કોઈનું અપમાન કરવામાં ખૂબ કાબેલ હોય. એકદમ ફટ. તમે જો ઘણા લોકો આપણે કહેતા હોય કે ઘણા હા એ તો ફટાફટ જવાબ આપી દે, પણ ફટાફટ જવાબ તો આપી દે પણ હારું અપમાન પણ કરી નાખે. બરાબર. અને જ્યારે એને શું હોય કે ઓછું કામ કરવાનું, બરાબર, થોડુંક જ કામ કરવાનું અને એને મને ફાયદો મળી જવો જોઈએ. ઓછા કામ કરવામાં એ પોતે તમોગુણી હોય એટલે આળસુ હોય, ઉન્માદી હોય અને એને ઊંઘવામાં બહુ રસ હોય. અને બીજું શું? એ થોડું કામ કરશે ને તો એ ખરાબ જ કરશે, અથવા તો બીજાની હાનિ માટે એ કેવું કરે? પોતાનું તો ખરાબ થતું હોય છે પણ સાથે સાથે સમાજનું પણ ખરાબ કરતા હોય છે. કે જે લોકો નિર્દોષ હોય છે, જો આપણે પિક્ચરમાં જોઈ રહ્યા છીએ કે આતંકવાદી પ્રવૃત્તિ કરે છે, એમાં જે દાન આપે છે, જો આપણે દાન જોશું તો એમાં જે દાન આવી રહ્યું છે તમોગુણી દાન છે. અને તમોગુણી પ્રવૃત્તિ થઈ રહેવાની છે. તમારી પાસે જો સાચું દાન હશે, તમે સાત્વિક દાન હશે, તેમાં સારું કામ થશે. પણ જયારે કોઈ ખરાબ દાનથી કામ થશે તેમાં ખરાબ જ વસ્તુ થવાની છે. તો આ લોકો છે એ નિર્દોષ લોકોને જેને કહેવાય કે મારી રહ્યા છે. તો એ છે તમોગુણી કામ છે. હવે એવી રીતે આપણી બુદ્ધિ, બરાબર, જેવી રીતે આપણું છે આપણે જયારે આપણે ત્યાગ કરીએ છીએ, બરાબર, અથવા તો આપણે જયારે કોઈ કામ કરીએ છીએ તો એ કામ કઈ રીતે કરીએ છીએ? તો આપણે તે બુદ્ધિથી થાય છે ને. એ બી કામ કરીએ તો બુદ્ધિનો ઉપયોગ થાય ને. તો બુદ્ધિ પણ એ 3 પ્રકારની જ હોય છે. તો એ રીતે જે સત્વગુણ બુદ્ધિ હોય છે, બરાબર, તો એ લોકો શું સારું નરસું ખબર હોય છે કે ખરેખર શું સારું છે, શું ખરાબ છે, આપણું કર્તવ્ય છે કે આપણે કરવું જોઈએ, બરાબર, એવું સમજી અને એક સત્વગુણમાં એ કામ કરતા હોય છે. તો એની બુદ્ધિ છે એ સત્વગુણ હોય છે, એને સારું ખરાબની ખબર હોય છે. બરાબર. પણ જે આ વ્યક્તિ હોય છે એને એ ખબર હોય છે કે આ વસ્તુ કરવાથી મને પુણ્ય કર્મ મળશે, એટલે પુણ્ય કર્મ કરવા માટે તેને એ લોકો કામ કરતા હોય છે. પણ જ્યારે એ પુણ્ય કર્મ આપણે સમજીશું કે જે પુણ્ય કર્મ કરીએ છીએ એનાથી આપણને શું ખર્ચ મળશે? વધુ સ્વર્ગ પ્રાપ્તિ થશે. પછી
સ્વર્ગમાં પુણ્ય પૂરા થશે એટલે પાછા મૃત્યુલોકમાં આવવું પડશે. જ્યારે શુદ્ધ સાત્વિક લોકો હોય છે, સત્વ ગુણથી ઉપરનો ગુણ છે, જે ભગવાન આપણને આમાં અત્યારે કીધું નથી, પણ આપણને ભગવાન આગળ બીજા અધ્યાયમાં જ કહી દીધું છે કે શુદ્ધ સત્વમાં જે હોય એ વ્યક્તિને જ બંધન કરતા થતું નથી. બાકી કોઈ પણ વસ્તુ છે એ સારી કરો તો પણ બંધન કરતા થાય છે. અને જે રજોગુણી હોય છે, બરાબર, એ રજોગુણી ફક્ત અને ફક્ત કોના માટે? તો કે છે પૈસા માટે. એની બુદ્ધિ છે એ પૈસા પ્રાપ્ત કરવા, પછી ધર્મથી અધર્મથી, પવિત્ર કે અપવિત્ર કઈ જગ્યાએથી મળે છે એ જોતા નથી. ફક્ત એ પોતે યોગ્ય અયોગ્ય સમજતા નથી, એનો ભેદ કરતા તો નથી, પણ એ શેના માટે કહે છે? ફક્ત ને ફક્ત પોતાની ભૌતિક સુખ સુવિધા માટે. એ રાજસી લોકો હોય એટલે રજોગુણ વાળાને ફક્ત ને ફક્ત એની સુખ સુવિધા જ દેખાતી હોય છે. એટલે એની બુદ્ધિ છે એવી રજોગુણી હોય આવા હોય છે. ને તમોગુણી હોય છે એ તો એકદમ જેને કહેવાય ને કે કોઈ પણ પ્રકારનું સારું વસ્તુ છે એ કરવાની એના મનમાં કોઈ દિવસ સારું કરવાની ભાવના આવતી જ નથી. બરાબર, એ ધર્મ ને અધર્મ મેં તમને કીધું કે સારા ને ખરાબ ને ખરાબ ને સારું, બરાબર, હંમેશા ખોટી દિશામાં જતો હોય છે. એને તામસી બુદ્ધિ કહેવાય. એને જેને કહેવાય જ્ઞાનનું એક પ્રકાશ એનામાં હોતો નથી. એટલા માટે એ છે એ મોહિત થાય છે અને અંધકારને વશ થઈ જાય. એટલે કે એનામાં અજ્ઞાનમય અંધકારને કારણે એને કઈ ખબર પડતી નથી. એ છે એ હંમેશા અવળી દિશામાં જ જાય. તમે એને ગમે એટલું સમજાવો, દાખલા તરીકે આપણે પણ એવું થશે કે તમે કોઈ વ્યક્તિ હોય તમે ગમે એટલું કહો, બરાબર, કે તું અહીંયા આવ આ ક્લાસમાં આવ, તો એ ઊંધો જ જશે, આપણાથી વિરુદ્ધ જ જશે. એટલે આવા લોકો છે એ તામસી લોકો છે એ ક્યારેય સાચી વસ્તુને જોઈ શકતા જ નથી. હંમેશા એ અવળી દિશામાં જતા હોય છે. પછી શું થાય કે આપણી બુદ્ધિ તામસી હોય, આપણી બુદ્ધિ રાજસી હોય, આપણી બુદ્ધિ સાત્વિક હોય, આપણા જે કર્મ છે એ કરીએ છે એ બી જે ગુણ હોય એ પ્રમાણે આપણને સુખ મળે. બરાબર, આપણે જે પ્રમાણે કર્મ કરતા હોય, જે પ્રમાણે ત્યાગ કરતા હોય, જે પ્રમાણે આપણી બુદ્ધિ હોય એ પ્રમાણે આપણું સુખ હોય. બરાબર, તો ભગવાન હવે સુખ વિશે કહી રહ્યા છે કે સાત્વિક સુખ ખરેખર કોને કહેવાય, કેવા ગુણો હોય ને કેવું કર્મ કરે અને કેવું સુખ મળે. તો ભગવાન એ સમજાવે છે કે જે સાત્વિક સુખ હોય ને એ શરૂઆતમાં ઝેર જેવું લાગે, પરંતુ અંતે અમૃત સમાન હોય છે. હવે આ આપણે કેવી રીતે સમજી શકાય? સાત્વિક સુખ છે એ શરૂઆતમાં ઝેર જેવું લાગે, એ કોઈ મને સમજાવશે કે આને કેવી રીતે સમજી શકાય? આપણે સમજવું હોય તો સાત્વિક સુખ છે. હા, યસ વિક્રમ પ્રભુજી, બોલો બોલો. સાત્વિક સુખ તમે ભોગવું હોય અને પછી જયારે ન મળે ત્યારે તમને ખબર પડે કે આ તો કેવું ઝેર જેવું હતું. તમે જો એ ભોગવું જ ન હોય સાત્વિક સુખ, અને સાત્વિક સુખ ભોગવું હોય જે શરૂઆતમાં ઝેર જેવું લાગે. હા, તો શરૂઆતમાં તમને એ અઘરું લાગે કે આ બધું કરવાનું, પણ અંતમાં તો તમને એકદમ અમૃત જેવું જ થાય છે. આપણને અત્યારે જપમાળા કરવી અઘરી હરે લાગે છે, કૃષ્ણ પણ માતાજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. સમજાતું હરે નથી. કૃષ્ણ. યસ હિરે માતાજી. જપમાળા કરવી અત્યારે સવારે ઉઠીને આપણને અઘરી લાગે, પણ પાછળથી આપણા માટે સારું હોય છે. યસ યસ હરે માતાજી. કૃષ્ણ. યસ સસી માતાજી. હા, આપણે શરૂઆતમાં બાળકને મોટું કરવું માતાને અઘરું પડે છે, પડે પણ છે. પછી ઈ ઝેર જેવું લાગે છે, પણ પછી અમૃત સમાન હોય છે. પોતે પોતાનું કરી લેતો હોય બાળક ત્યારે બહુ મોટું તો થતું સારું જાય, લાગે. ભણે હા, પોતાની રીતે. એટલે આવી રીતે નાનપણમાં બાળકને મોટું કરવું અઘરું પડે, પણ પછી ઝેર જેવું લાગે, આપણને બહુ થાક લાગે, પણ પછી છે એ જ બાળક કામ આવતું હોય. યસ એટલે યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ દિગ્નેશ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. બે પેલું સમજણમાં આવે છે. એક સાદું આપણે લીમડાનો અર્ક ને પેલું નથી, આપણે ઘણીવાર ચૈત્ર મહિનામાં ને લેતા હોઈએ છીએ, તો આપણે હા ખાઈએ તો સાદી ભાષામાં એકદમ કડવો લાગે, આપણે એમ નહીં બહુ કડવું છે એકદમ, પણ હા. એના જે ગુણો આપણા શરીરમાં જ્યારે પાછળથી થાય ત્યારે એનું પેલું મળે. અને યસ બીજું આ માતાજીએ કીધું એનું લાઈનમાં પણ થોડુંક ચેન્જ, એમ કે બાળકો નાના હોય, આપણું જ વાત કરીએ તો મમ્મી પપ્પા ઘણીવાર ગુસ્સે થતા હોય, ઘણીવાર અમુક વસ્તુ કરવાની ના પાડે, ત્યારે આપણને બાળ સહજ એવું લાગે કે આ વસ્તુ બહુ કેવું હા આમ કરે છે, કેમ? હા કેમ ત્યારે બહુ ના મનમાં પાડે આપણને છે. પછી જે સંસ્કાર આપણા થઈ જાય અને આખી હા જિંદગી દરેક ઘડીએ આપણને યાદ આવે. મદદરૂપ થાય, ડિસિપ્લિન છે, સંસ્કાર છે, તો એ સાત્વિક સુખ જેવું એવું મને સમજણમાં બેસે છે. હરે યસ. કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. યસ નૈના માતાજી. હરે કૃષ્ણ માતાજી. હા આપણે એમ કહી શકીએ ને, આપણે જયારે ક્લાસ જોઈન કરી પછી મંગળા આરતી કરી, જપમાળા કરી, તો આપણે કઈ કે પેલા દુઃખ આવે, ભગવાન શું આપણું દુઃખ છે ને એ જલ્દી જલ્દી મોકલે, એટલે આપણે જલ્દી જલ્દી દુઃખ ભોગવાઈ જાય.
પણ આપણે એમ સમજી છીએ કે આ હું કરું છું એટલે મને દુઃખ આવે છે એમ, એટલે આપણે મૂકી દઈ. એટલે કે છે ને સાત્વિક સુખ છે એ દુઃખદાયક હોય છે પેલા એમ. હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. હા, કોને બોલવું તું? હરે કૃષ્ણ માતાજી. યસ માતા પ્રભુજી, બોલો બોલો. માતાજી, કોઈ પણ આપણે ખોટું કામ કરતા હોઈએ અને કોઈક આપણને ટકોર કરે તો એ સાત્વિક વસ્તુ હોય એટલે આપણને એ વખતે ઝેર જેવું લાગતું હોય છે, પણ પાછળથી એનું જે પરિણામ આવતું હોય છે એ એકદમ મધુર અને મીઠું આવતું હોય છે. યસ, થેન્ક યુ વિજયશ્રી પ્રભુજી. બધાનો એકદમ બહુ સરસ બધાના જવાબ છે. ખરેખર બધા હરે જવાબ સાચા છે. કૃષ્ણ. હરે Yes, કૃષ્ણ માતાજી. યસ હરે માતાજી. કૃષ્ણ. કડું કડું કારેલા છે એમાં ગુણ ઘણા છે, પણ લાગે કડું એટલે કોઈ ખાય નહીં, પણ ખાય. પછી ખબર પડે છે કે એમાં ગુણ ઘણા છે અને સ્વસ્થ Yes. તંદુરસ્તી માટે સારું છે એમ. હા, એટલે પેલા ઝેર બસ. જેવું લાગે અને પછી હા, ગુણકારી લાગે. યસ, થેન્ક યુ. બધાનો ખૂબ ખૂબ આભાર. ખરેખર તમે બધા બહુ સરસ સમજી ગયા છો કે આપણે જ્યારે આવું સુખ જ્યારે આપણને મળે છે ને ત્યારે એ સાત્વિક સુખ હોય છે, પણ આપણને શરૂઆતમાં એ કડવું જ લાગે છે. ક્યારે આપણે એમ કહીએ છીએ ને કે જ્યારે આપણને એમ લાગે કે આ વસ્તુ છે, એ વસ્તુ જો એ સરળ લાગે ને કરવી, બરાબર, જે વસ્તુ સરળ હોય ને એ લાંબા ટાઈમે આપણને નુકસાનકારક હોય, અને જે વસ્તુ અઘરી હોય ને એ લાંબા ટાઈમે આપણને જેને કહેવાય કે સુખદાયક હોય. હંમેશા સારું વસ્તુ હોય ને એ મેં પહેલા પણ કીધું કે 21 દિવસ સારી ટેવ પાડતા થાય છે, ખરાબ ટેવ સેકન્ડમાં પડી જાય છે. તો આ સાત્વિક વસ્તુ છે, એ વસ્તુ છે શરૂઆતમાં આપણને અઘરી જ લાગે. શરૂઆતમાં અમે બધાને અત્યારે શરૂઆતમાં અમે એક જ માળા કરવાનું કહીએ છીએ, પણ પછી ધીમે ધીમે 1 માળા, 2 માળા, 3 માળા, બરાબર, એ જ્યારે જેમ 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 કરવા લાગશે એમ એને પછી સારું લાગશે. પછી અમે એમ કહીશું હવે તમે એ માળા સવારે બ્રહ્મ મુહૂર્તમાં કરો. તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું એ અત્યારે પણ શિયાળામાં તો બહુ અઘરું લાગે, બરાબર, પણ સવારમાં આપણે જયારે 16 માળા થઈ જાય છે, આજે મારી 16 માળા થઈ ગઈ તો મને આખો દિવસ એટલું સારું લાગશે કે હા 16 માળા તો થઈ ગઈ, પછી ટાઈમ મળે તો બીજી કરીશું આપણે. પણ આપણો જે ભગવાન પ્રત્યેનું જે આપણે દ્રઢ નિર્ણય કર્યો છે એ નિર્ણય આપણે પૂરો કરીએ છીએ એટલે આપણને એક આનંદ લાગે છે, બરાબર. તો શરૂઆતમાં એ આપણને અઘરું લાગે. સવારમાં ઉઠવું હોય આપણને, અરે એમ જેને કહેવાય ને કે આપણે મનને કેટલા 100 જોડા મારીએ છીએ. આપણે ગઈકાલે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર મહારાજે તો આપ્યું જ તું, બરાબર, કે સવારમાં છે એ આપણે આપણા મનને મારવાનું છે, મનને મારવાનું છે કે તું ઉઠ, ક્યારે ઉઠશે, બરાબર. તો એ રીતે આપણને અઘરું લાગે છે, પણ ધીમે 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 તમને જેમ દિવસ થાય, જે લોકો સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે એ બધાને ખબર છે કે દિવસ છે કેટલો સરસ જાય છે, બરાબર. તો એ છે આપણું આ સાત્વિક સુખ છે. પછી ભગવાન એ સમજાવે છે હવે કે રજોગુણી સુખ કોને કહેવાય, બરાબર. તો એ આપણે કેવું છે કે શરૂઆતમાં કેવું હોય, એ એવું છે કે શરૂઆતમાં અમૃત જેવું છે અને પછી ઝેર જેવું છે. આ પિક્ચરમાં બતાવ્યું જ છે. જો આ આપણે બધા અત્યારે આપણા બધા જેને કહેવાય કે આપણે બધા આ સુખમાં છીએ, આપણને ખબર છે કે આપણી સાથે શું થાય છે. શરૂઆતમાં કેવું લાગે, ખૂબ સરસ. બે યુવક યુવતી હોય, જયારે શરૂમાં મેરેજ ન થયા હોય તો આપણને ખબર છે કે મેરેજ ન થાય ત્યાં સુધી એ કલાકો શું 24 કલાકો વાતો કરતા હોય, બરાબર. ત્યારે મા બાપ એમ કે હવે આના જલ્દી લગ્ન કરી નાખો ને વાત કરતા બંધ થાય. મેં સાંભળ્યું છે ઘણા બધા મા બાપ એમ કહેતા હોય છે કે આ છે ને સગાઈ ને લગ્ન વચ્ચે બહુ ગાળો રાખવો નહીં, એવું બધા કહે. ઘણી બધી વસ્તુ થઈ શકે છે કે સગાઈ થાય અને લગ્ન થાય તો તરત થઈ જાય તો બહુ સારું. અત્યારે તો કેવું છે, સગાઈ થાય થોડાક ટાઈમમાં તો પછી વિક્ષેપ પણ થઈ જાય, સગાઈ તૂટી જાય. પણ હવે શું થાય કે સગાઈમાં એ લોકો બહુ વખતે સગાઈ થાય ત્યાં સુધી એ લોકોને બહુ સારું લાગે, કારણ કે એ લોકો જે પ્રેમ કર્યો હોય એ ફક્ત દૈહિક આકર્ષણ હોય. પછી મેરેજ થાય પછી એકબીજાની ખામી ખબર પડે, નબળાઈ ખબર પડે, ખોટ ખબર પડે અને ધીમે ધીમે ઝઘડા ચાલુ થાય, બરાબર. શરૂઆતમાં એને બહુ સારું લાગતું હતું, પણ પછી લગ્ન થયા પછી એને એ વસ્તુ જ ખરાબ લાગે છે. તો જ્યારે કોઈ રજોગુણી હોય તો રજોગુણી વસ્તુ છે એ વસ્તુ શરૂઆતમાં આપણને સારી લાગતી હોય છે, પરંતુ પછી આપણને એ ખરાબ લાગે છે. હવે જે તામસી હોય છે, બરાબર, એ તામસીને તો ખબર જ નથી હોતી કે સારું શું ને ખરાબ શું. ખરેખર જે ડ્રગ્સ ને ન લેવું જોઈએ, બરાબર, એ લે છે. અને સવારમાં જેને કહેવાય કે એ વ્યક્તિને એને પોતાને ખબર નથી હોતી કે મારે ખરેખર મારું જિંદગી એને પોતાના જન્મ શેના માટે એ જ ખબર નથી હોતી, બરાબર. અને ભ્રમણા એટલે કે એ પોતે સુખ ભોગવી રહ્યો છે એ પાછું એવું માને છે કે એ જ શ્રેષ્ઠ છે. જે નિંદ્રા લે છે, જે આળસ છે, જે ઉન્માદ છે, એને એ શ્રેષ્ઠ માને છે. આવું એ ભ્રમણામાં જીવતો હોય છે. આત્મ સાક્ષાત્કારની તો એને વાત જ કરવાની આવતી નથી. એટલે એ વ્યક્તિને કઈક આ વ્યક્તિ છે તામસી લોકો કહેવાય છે. તો આ જે સુખ છે, બરાબર, કે જે આપણે સુખ ત્યાગ એ બધું જોયું, આપણે બુદ્ધિ, હવે આ બધી વસ્તુ છે એ ભગવાને હવે આપણા વર્ણમાં લઈ આવ્યા છે.
તો આપણે બધા એમ કે આવી વર્ણ વ્યવસ્થા શા માટે ભગવાન આપે છે? તો જે આ વર્ણ વ્યવસ્થા છે એ વર્ણ વ્યવસ્થા બધી જગ્યાએ છે, એવું નથી કે આપણી પાસે છે. તમે કોઈ પણ દેશમાં જાઓ, દરેક દેશમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એ નામથી નથી હોતા કે અમે બ્રાહ્મણ છીએ, પણ જે લોકો જ્ઞાન આપી રહ્યા છે એ બધા બ્રાહ્મણ કહેવાય છે. જે લોકો બોર્ડર ઉપર સરહદ ઉપર જે આપણી રક્ષા કરી રહ્યા છે એ ક્ષત્રિય કહેવાય છે, બરાબર. અને જે લોકો આજે વેપાર ધંધો કરે છે એ વૈશ્ય કહેવાય, અને જે લોકો બધાની સેવા કરે છે શૂદ્ર કહેવાય છે. તો આમ જોવા જઈએ તો 4 વર્ણ દરેક જગ્યાએ છે, અને એ વર્ણ છે એ ભગવાનને ગુણ પ્રમાણે આપેલા છે. આપણે આગળ પછી ગયા, ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગસ્ય, ભગવાને આપણને સમજાવી દીધું, અને એ પ્રમાણે ભગવાન કહે છે કે આ 4 વર્ણ છે એ 4 વર્ણો થકી બધા કર્મ કરે છે. જે આપણે કર્મ શીખ્યા ને, કર્મ, કર્તા, બુદ્ધિ, એ જે આપણે એ બુદ્ધિનો ઉપયોગ કરીને જે કર્મ કરીએ છીએ એ કેવી રીતે કર્મ કરીએ છીએ? તો આપણે આપણા વર્ણ થકી. તો એમાં જે બ્રાહ્મણો હોય એ બ્રાહ્મણો કર્મ કરે તો એનામાં કેવા ગુણ હોય તો એ બ્રાહ્મણ કહેવાય. તો ભગવાન એમ કે છે કે સમોદમસ્તપઃ શૌચમ ક્ષાંતિર આર્જવ એવચ. ભગવાન એમ કે છે કે શાંતિપ્રિયતા, આત્મસંયમ, તપ, શૌચમ એટલે પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા અને જ્ઞાન. જ્ઞાન વિજ્ઞાનમ આસ્તિક્યમ એટલે ભગવાન કહે છે જ્ઞાન, વિજ્ઞાન અને ધાર્મિકતા આ સર્વ સ્વાભાવિક ગુણો છે કે જેના થકી બ્રાહ્મણો કર્મ કરે છે. બ્રહ્મ કર્મ સ્વભાવજમ. આ બ્રાહ્મણો છે એ જે બ્રાહ્મણ હોય એ આટલા ગુણો એનામાં હોય તો ભગવાન કહે છે એ બ્રાહ્મણો કહેવાય અને એ કર્મ કરે. આવા ગુણ થકી જે કર્મ કરે છે એને જ ભગવાન બ્રાહ્મણ કહે છે. તો આ રીતે જ્યારે આટલા ગુણો કોઈનામાં હશે તો જ એ બ્રાહ્મણ કેવાશે. તો હવે હું ને તમે આપણે વિચાર કરવો પડે ને કે શાંતિપ્રિયતા, આત્મસંયમ, તપ, પવિત્રતા, બરાબર, સત્યનિષ્ઠા, આ બધું એક વ્યક્તિમાં હોઈ શકે ખરી? તો આપણે આવું એક વ્યક્તિ સમાજમાં તમને દેખાય છે ખરો? તો એટલા માટે જ અત્યારે આપણે કહી રહ્યા છીએ કે અત્યારનો સમાજ છે એ હેડ વગરનો થઈ ગયો છે. બ્રાહ્મણ છે એને આપણે માથું કહીએ છીએ. તો અત્યારે આપણે છે એ બ્રાહ્મણો આવા તમને કોઈ દેખાય કે આ ટાઈપના બ્રાહ્મણ છે, બરાબર, અથવા તો કોઈ પવિત્ર હોય તો પછી કદાચ એ આત્મસંયમી નો હોય, બરાબર, એનામાં આત્મસંયમ હોય તો કદાચ જ્ઞાન વિજ્ઞાન નો હોય. આ બધા જ ગુણો એક જ વ્યક્તિમાં હોય તો એને બ્રાહ્મણ કહેવાય, બરાબર. એ જ વ્યક્તિ છે એ બ્રાહ્મણનું કર્મ કરી શકે એવું અહીંયા આપણને ભગવાન સમજાવે છે કે જે કર્મ છે એના એ ગુણો હોય તો એ જ ગુણો હોય તો જ એ એવું કર્મ કરી શકે એવું અહીંયા ભગવાન આપણને સમજાવે છે. પછી જે ક્ષત્રિય હોય, બરાબર, તો એનામાં કેવા ગુણ હોય? તો એ કેવો હોય? એકદમ વીર હોય, એનામાં એ વીરતા હોય, એનામાં શક્તિ હોય, સંકલ્પ હોય, બરાબર, એનો દ્રઢ નિશ્ચય હોય એનો. પછી દક્ષતા હોય, એનામાં ક્ષમા કરવાની એનામાં ભાવના હોય, યુદ્ધમાં ધૈર્યતા હોય, ઉદારતા હોય, તથા એનામાં નેતૃત્વ કરવાની એનામાં લાયકાત હોય, બરાબર. કોઈ પણ જે ક્ષત્રિય રાજા થઈ ગયા આપણે જોઈ ગયા કે પેલા ઘણા રાજા થઈ ગયા છે, બરાબર. તો એ બધા રાજા હતા, એ રાજામાં આ બધા ગુણો હતા, બરાબર. રાણા પ્રતાપ છે, એ રાણા પ્રતાપને છેલ્લે બધા ઇતિહાસમાં એવું ચિતર્યું છે કે રાણા પ્રતાપ હારી ગયા હતા, તો ખરેખર એ હાર્યા જ નથી. એના જે ગુણ પ્રમાણે એ જીતેલા જ હતા. એના જે અત્યારે વંશજો છે એ કહી રહ્યા છે કે અકબર છે ખોટું કહી રહ્યા છે, ખરેખર રાણા પ્રતાપ તો ક્યારે હાર્યા જ નથી. તો આવા વ્યક્તિ છે એ વીર હોય છે. તો એ વીર હોય, એ ક્ષત્રિય હોય, એના આવા ગુણો હોય. અત્યારે તમે મને કહો કે આવા ગુણો ધરાવતા કેટલા ક્ષત્રિયો છે કે જેનામાં આટલી વીરતા હોય, શક્તિ હોય, બરાબર, અને છતાં પણ એ ઉદાર હોય, બરાબર, છતાં પણ એ ક્ષમા કરવાની એની ભાવના હોય અને એ નેતૃત્વ કરી શકે એવો હોય. એવા આપણે કેટલા આપણને સમાજમાં દેખાઈ રહ્યા છે. આપણે આમ ઉપરથી દેખાય, બરાબર. આજે મારા જે જન્મ છે ક્ષત્રિય કુળમાં થઈ રહ્યો છે, બરાબર, તો હું જ એમ કહું કે મારા કુળમાં એવા કેટલા વ્યક્તિ છે કે જે ક્ષત્રિયના ગુણો ધરાવી રહ્યા છે કે એ બધા છે એ મોટા ભાગનો તો બિઝનેસ ને જોબ કરી રહ્યા છે. તો ભગવાન આપણને એમ કે છે કે જ્યારે તમે કોઈની સેવા કરો છો, એટલે કે તમે જ્યારે કોઈની નોકરી કરો છો તો તમે શૂદ્ર જ છો. શૂદ્રનું કામ શું છે કે બીજાની સેવા કરવી, કોકની સેવા કરીને પૈસા અર્જિત કરવા, એ શૂદ્રમાં આવે. તો આજે આપણે બધા જેટલા પણ લોકો છે એ જોબ કરી રહ્યા છે એ બધા શૂદ્ર જ છે. પ્રભુપાદ તો કાયમ કહેતા હતા કે અત્યારે આ સમાજમાં બધા શૂદ્ર છે. કોઈ પણ વ્યક્તિ એવો નથી કે જે એના ગુણ પ્રમાણે એ વ્યક્તિ બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય છે. મોટા ભાગના લોકો શૂદ્ર છે એવું આપણને સમજાવવામાં આવી રહ્યું છે. તો આ રીતે અત્યારે ક્ષત્રિયો પણ નથી. પછી વૈશ્ય, તો જે ખેતી, ગૌરક્ષા અને વેપાર આ છે એ વૈશ્યના સ્વાભાવિક કર્મ છે, બરાબર. અને શ્રમ તથા બીજાની સેવા કરવી શુદ્ધનું કર્મ છે. તો એ આપણે સમજી ગયા. તો હવે આ વસ્તુ છે તો અત્યારે જે ખેતી છે અને ખેતીને ગૌરક્ષા કરી રહ્યા છે, બરાબર,
એવા એવા કેટલા લોકોને તમે ઓળખો છો કે જે ફક્ત ને ફક્ત ખેતી અને ગોરક્ષા ઉપર પોતાનું કામ કરે છે, બરાબર? બહુ ઓછા જે ખેતી કરે છે એ લોકો છે, તો એને આપણે લોકો એને વૈશ્ય આપણે ગણતા જ નથી, બરાબર? વૈશ્ય આપણે એ લોકોને તો આપણે જેને કહેવાય ને કે શુદ્ર જેવા ગણીએ છીએ. જે ખેતી કરે છે એ ખેતી તો અત્યારે જેને કહેવાય ને કે ખેતી કરવી લોકોને ગમતી નથી, અને ખેતી કરવી એ નાની જેને કહેવાય ને કે હીન કર્મ ગણી રહ્યા છે. અને એના એવું લોકો એવું સમજે છે, એના કારણે એ ખેડૂતોના દીકરા છે એ નોકરી ધંધા કરી રહ્યા છે. જો તમે ઘણા ખેડૂતોને જોતા હશો તમે કે એ ખેડૂતો પોતાના છોકરાને ભણાવવા માટે થઈ ખેતર વેચીને નોકરી માટે થઈને, આ પણ જોઈ છે નોકરી માટે પૈસા આપવા પડે છે, તો નોકરી અપાવવા માટે થઈને પોતાના ખેતર વેચી દે છે. કારણ કે એ લોકો છે એ ખેતીની જે એમની જે વર્ક છે, એમનું જે કર્મ છે, એ ખેતીના કર્મને એ લોકો નીચ કક્ષાનું ગણી રહ્યા છે, નીચલી ક્વોલિટીનું ગણી રહ્યા છે. જે ખરેખર જે નોકરી કરીએ છીએ એના કરતા ઉચ્ચ ક્વોલિટીનું કામ છે. પણ બધા લોકો બહુ જ સમજવું જરૂરી છે. અત્યારે ઇસ્કોન છે, એ ઇસ્કોન જે સંસ્થા છે એ બહુ સમજાઈ રહી છે અને લોકોને ખેતી તરફ વાળી રહી છે કે તમે એક નાનો જમીનનો ટુકડો લો અને તમે ત્યાં ખેતી કરો, અને ઓર્ગેનિક ખેતી કરવાનું સમજાવી રહી છે. હું એક દેશનું નામ ભૂલી ગઈ કે એ દેશની અંદર એની અંદર ફક્ત ને ફક્ત ઇસ્કોનના ડિવોટીઓએ જ આખું શહેર વસાવ્યું છે. એ શહેરની અંદર જેને કહેવાય કે વીજળી છે એ પણ સોલર થી ચાલે છે, અને ટોટલી ગામ છે એ ઓર્ગેનિક ખેતી ઉપર દબે છે. ગૌશાળા બધું જ છે, અને બધા જે લોકો છે એ બધા લોકો છે એ બહારથી આવીને વસેલા છે. મને નામ બે વખત લખ્યું તો હું ભૂલી ગયા વખતે. તો એ અત્યારે ઇસ્કોન છે એ આવું સમજાઈ રહી છે. યસ નેહાલ પંચાલ માતાજી, હંગેરી માતાજી. હંગેરી, યસ હંગેરી. હા, થેન્ક યુ માતાજી. એ હંગેરી છે એ હરે કૃષ્ણ માતાજી, થેન્ક યુ. હંગેરીની બાજુની અંદર આપણો શું નામ રાખ્યું છે માતાજી? નામે હું ભૂલી ગઈ ગામનું. ગોકુળ ગામ રાખ્યું હતું, કૃષ્ણ ગામનું નામે રાખ્યું છે એ લોકોએ આપણું. આઈ થિંક બુડાપેસ્ટ એવું કંઈક છે, મને એક્ઝેક્ટ નહીં ખબર. હંગેરી, હા, હંગેરીની પાસે છે, હંગેરીની બાજુમાં છે, આખું ગામ બસાયું છે, બરાબર? અને બુડાપેસ્ટ રાજધાની છે ને? હા, એની બાજુમાં છે એક ગામ, હંગેરીની રાજધાની બુડાપેસ્ટ. એની ઇકો બાજુમાં વિલેજ છે, આખું ઇકો વિલેજ છે. હા, આખું વિલેજ બનાવ્યું છે. અને આવા વધારે વધારે બનતા જાય છે. જો બહુ જરૂરી છે. અત્યારે આપણે આ જો બધા જમીન વેચીને નોકરી ધંધો કરવા માંડશે તો ખેતી કોણ કરશે? એ આપણે ઇસ્કોન સંસ્થાએ વિચાર્યું કે સૌથી મહત્વનું છે ખેતી. આપણો ભારત છે એ ખેતી પ્રધાન દેશ છે, બરાબર હતો. હવે કેવો થઈ ગયો છે? વ્યવસાયિક થઈ ગયો છે. આપણે વેપારને ઉત્તેજન આપી રહ્યા છીએ, બરાબર છે કે આપણે વિકાસ કરવો જરૂરી છે, પણ વિકાસના નામે બીજી કોઈ ખોટ તો ન કરવી જોઈએ ને. તો અત્યારે આપણે ઇસ્કોન સંસ્થા છે વર્લ્ડ ની અંદર અત્યારે આ કરી રહી છે. તો આ કર્મ છે એ ખેતી કર્મ છે, વૈશ્યનું છે, ક્ષુદ્રનું નથી. આપણે જે બધા નોકરી કરી રહ્યા છે એ ક્ષુદ્રનું કામ કરી રહ્યા છે, પણ આપણને આવું કોઈ સમજાવતું નથી. તો આ સમજવું પણ બહુ જરૂરી છે. હવે 4 વર્ણમાંથી ભગવાનના શરણે કોણ જશે? બરાબર, તો ભગવાન હવે સમજાવે છે કે આ 4 વર્ણ કરીને 4 આશ્રમ થકી આપણે ભગવાનની પ્રાપ્તિ કરવાની છે. એવું નથી કે ક્ષત્રિય ભગવાન પાસે જઈ શકે, બ્રાહ્મણ જઈ શકે, વૈશ્ય ના જઈ શકે, ક્ષુદ્ર ના જઈ શકે. ભગવાન દરેક વર્ણના લોકો છે એ ભગવાન પાસે એમનું કર્મ કરતા કરતા, નિયત કર્મ કરતા કરતા ભગવાન કે છે પૂર્ણતા પ્રાપ્ત કરી શકે છે. એવું નથી કે સંન્યાસી જ કરી શકે, એવું નથી કે જે બ્રાહ્મણ દીક્ષા લીધી હોય એ જ કરી શકે, કે બ્રાહ્મણ જ થઈ શકે. કોઈ પણ વ્યક્તિ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, ક્ષુદ્ર કોઈ પણ હોય, એ વ્યક્તિ છે ભગવાન એમ કે છે કે એ સર્વવ્યાપી જે ભગવાન છે એની ઉપાસના કરીને પોતાના નિયત કર્તવ્ય કરતા કરતા ભગવાનની પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. આની અંદર આ એક એક્ઝામ્પલ આપ્યું છે મૃગારીનું. કોઈને વાર્તા કેવી છે મૃગારીની? કે જ્યાં મૃગારી છે કોણ હતો? આપણા ભાગવતની અંદર કથા આવે છે. આ નારદ મુનિ અને પર્વત મુનિ છે કે જે બંને પહેલી વખત જયારે મૃગારી છે એ એવો વ્યક્તિ હતો કે બધા જ એનું નામ એટલે મૃગારી પડ્યું હતું કે મોટા ભાગના મૃગ હોય એટલે કે જે હરણ હોય એને મારે, પણ અધમુઆ કરે, મારી નો નાખે. અડધુઆ તીર મારે, થોડુંક મારી અને પછી તડફડતા મૂકીને જતો રહે. એ બધા પ્રાણીઓને આવું કરતો, અધમુઆ કરી અને પછી છોડી દેતો, એને મારી ન નાખે. અને પછી આવું કરે એટલે શું થાય? એટલે પ્રાણીઓ જે બધા હોય એ કેવું એકદમ કણસે ને, આ જે વ્યક્તિ મરે નહીં, એ પશુ મરે નહીં, અને એ મરતા જે એનામાં જે ચિત્કાર નીકળે અથવા તો એનામાં જે અવાજ બધા નીકળે, તો એ પશુઓના એટલા ચિત્કાર આવતા હતા, એટલા અવાજ આવતા હતા કે નારદ મુનિ ત્યાંથી નીકળ્યા, તેમને સંભળાયા. તો એ કે છે કે આ ક્યાંથી અવાજ આવે છે? તો જોવે છે તો આ વ્યક્તિ આવું કરતો હતો.
તો પછી એની પાસે જાય છે નારદજી કે તું આવું શા માટે કરે છે, એમ તું આવું કરે છે, હવે આનું ફળ તારે આગલા જન્મમાં ભોગવવું પડશે, અને આ બધા જેટલા આ રીતે માર્યા છે એ બધા ભેગા થઈને તને આ રીતે જ મારશે તને, એવું સમજાવે છે. તો પેલાને જ્ઞાન થાય છે, તો કે તો મારે શું કરવું, કે મારે મારી આજીવિકા માટે મારે કંઈ કરવું નહીં, કે તો કે તું ભગવાનનું નામ લે, હું તને ભગવાનનું નામ આપું છું, તું ફક્ત ભગવાનનું નામ લે, બાકી બધું ભગવાન ઉપર છોડી દે. તો એને નારદ મુનિ પર વિશ્વાસ કરી લીધો, અને પછી એને પોતાનું સ્નાન કરી, પોતાની બધું જે જટા હતી એ બધી કાપી, મુંડન કરી, અને એક ઝૂંપડી બનાવી અને ત્યાં એ ભગવાનનું નામ લેવા માંડ્યો. તો હવે ગામના લોકોને એવું લાગ્યું કે હા અહીંયા કોક સાધુ આવ્યા લાગે છે, એવું સમજી અને ગામના લોકો છે એ બધા છે સાધુ બધું સીધું બધું લઈ આવીને એને આપવા આવ્યા બધા, અને એને જે રોજ જોતું હતું એના કરતા પણ અનેક ગણું સીધું એની પાસે આવવા માંડ્યું, અને આ રીતે એનું જીવન નિર્વાહ પણ ચાલવા માંડ્યો, અને એ એકદમ ભગવાનનો ભક્ત બની ગયો. પછી અમુક ટાઈમ પછી નારદ મુનિ છે એ પર્વત મુનિ સાથે આવે છે, અને પછી એ આવીને જોવે છે, અને ત્યારે પેલો જે આ મૃગારી છે એ મૃગારી તો ભગવાનનો ભક્ત બની ગયો હતો, અને પછી એ પોતે ચાલતા ચાલતા પણ જેને કહેવાય કે કીડી મકોડા જે મરી ન જાય એના માટે આમ હાથેથી સાફ કરતો કરતો એ આવતો હોય છે. તો આવું છે આપણે જોઈએ છીએ, વાલ્મીકી છે એ પણ કઈ રીતે ભગવાનના ભક્ત થઈ ગયા હતા, બરાબર. તો આ રીતે જે વ્યક્તિ છે એ પોતે કર્મ કરતો કરતો પણ ભગવાનનું પ્રાપ્ત કરી શકે છે, પછી ગમે તો ખરાબમાં ખરાબ હોય તો પણ. આપણને ખબર છે સબરીબાઈ છે, એ સબરીબાઈ પણ ભીલ કક્ષાના હતા. તો એવું નથી કે કોઈ અધમ જાતિના લોકો છે, નીચ જાતિના લોકો છે, એ લોકો ભગવાનને પ્રાપ્ત ન કરી શકે. અહીંયા ભગવાન એવું સમજાવે છે કે મેં તમને વર્ણ વ્યવસ્થા આપી છે, એ કોઈ પણ વર્ણમાં ભગવાન કહે છે મને તમે પ્રાપ્ત કરી શકો છો. એટલે ભગવાન અહીંયા આપણને બહુ સરસ રીતે સમજાવે છે કે કોઈ પણ વ્યક્તિ છે એ ભગવાનની ઉપાસના કરી, એ ભગવાનને એમ સમજે છે કે ભગવાન જ સર્વના ઉદ્ભવ સ્થાન છો, અહમ સર્વસ્ય પ્રભવ, એવું જયારે કોઈ સમજે છે અને ભગવાન સર્વવ્યાપી છે એવું માનીને ભગવાનની ઉપાસના કરે છે, તે છે મને પ્રાપ્ત કરી શકે છે. અને એ વ્યક્તિ છે બરાબર, એ કોઈના સ્વધર્મ ઉપર કર્મ, મેં તમને પહેલા પણ કીધું, જ્યારે કોઈ વ્યક્તિ છે પોતાનું કર્તવ્ય કર્મ છે એના કરતા બીજાનું કામ વધારે શ્રેષ્ઠ છે એવું સમજી અને એ કરવા જાય છે ને, ત્યારે શું થાય છે, એ કર્મ છે એ ક્ષતિવાળું થઈ જાય છે. આપણા સ્વભાવ છે જે કામ કરવાનો એ છોડી અને આપણને બીજાનું કામ ગમે ને, અને એ કામ આપણે કરવા લાગીએ ને, તો એ કામ છે ને એ આપણે સારું કરી શકીએ નહીં, અને એનાથી આપણને ભૂલો થાય. એના કરતા ભગવાન એમ કે છે પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્તવ્ય કર્મ છે ને એ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. જે આપણું નિર્દિષ્ટ કર્તવ્ય કર્મ છે, અર્જુનજીનું કર્તવ્ય હતું યુદ્ધ કરવાનું, તો જો એ યુદ્ધ કરશે, સૈનિકોને મારશે, તો એને પાપ નહીં લાગે. અહીંયા ભગવાન આપણને એ સમજાવી રહ્યા છે કે તમારું જે કર્તવ્ય કર્મ છે એ કર્તવ્ય કર્મ તમે કરશો તો એ પાપથી પ્રભાવિત થશે નહીં. એના માટે તમારે એવું નહીં સમજવાનું, દાખલા તરીકે કોઈ બ્રાહ્મણ એમ કે બરાબર કે મારે કોઈ ક્ષત્રિય એમ કે મારે છે ને આ બધું કામ છોડી, અથવા તો બોર્ડર પર જે બધા સૈનિકો છે ને મારું છું એ છોડી હું છે ને યજ્ઞ કરવા માંડું, અથવા તો બ્રાહ્મણ એમ કે આ હું યજ્ઞ કરું છું, આ યજ્ઞ કરવામાં મને થોડી તકલીફ પડે છે, એના કરતા તો પેલું કામ સારું છે, બરાબર, એમ કઈ યજ્ઞ છોડીને બીજું કામ કરે છે, તો પણ એ કામ એ સારી રીતે કરી શકતો નથી, અને જયારે બીજું કામ એ કરે છે ત્યારે એને પાપ લાગે છે. ભગવાન એમ કે છે તમારું જે કામ છે એ તમે કરો, તમારા કામમાં જે નથી આવતું, નિયત કર્તવ્ય કર્મ તમારું કરવા નથી આવતું, એ કર્મ તમે કરશો નહીં. તમારું પોતાનું કર્મ છે એ કર્મ તમે કરશો, અને એ કર્મ છે એટલે નિયત કર્તવ્ય કર્મ છે, તમારો સ્વધર્મ છે. આપણે ત્રીજા અધ્યાયમાં 5મા અધ્યાયમાં શીખી ગયા, નિયત કર્તવ્ય કર્મ અને સ્વધર્મ આપણે કરીએ છીએ તો એમાં આપણને પાપ લાગતું નથી, પાપથી પ્રભાવિત થતું નથી. આ પ્રમાણે ભગવાન એમ કહે છે કે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય ને એ જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે. આ શ્લોકમાં ભગવાન એમ કે છે બ્રહ્મભૂત પ્રસન્નાત્મના ન શોચતી ન કાક્ષતી, એ નથી કોઈ શોક કરતો કે નથી કોઈની કઈ કામના કરતો, કોઈ આશા રાખતો નથી. આવું કોણ કહી શકે, બરાબર, કે જે જીવ માત્ર પર સંભાવ રાખે છે. સમ સર્વેસુ ભૂતેસુ, દરેક જીવ માત્ર પર સ્વભાવ એકદમ બધા પ્રત્યે સંભાવ રાખે છે, અને તે સર્વ અવસ્થામાં મારી શુદ્ધ ભક્તિને પામે છે. આવું વ્યક્તિ ક્યારે કહી શકે, જ્યારે એ વ્યક્તિ શુદ્ધ સત્વમાં આવી જાય. દિવ્ય અવસ્થામાં આવવું એટલે શું, શુદ્ધ સત્વમાં આવવું, 3 ગુણોથી ઉપર. જ્યારે કોઈ વ્યક્તિ ગુણાતીત અવસ્થામાં આવી જાય, તો અહીંયા ભગવાને સ્પેશિયલ આપણને સમજાવ્યું કે 3 ગુણોમાં તમે કામ કરશો, બરાબર, એના કરતા 3 ગુણોથી ઉપર કામ કરશો તો તમને પરમ બ્રહ્મની અનુભૂતિ થશે, બરાબર. પરમ બ્રહ્મ પ્રાપ્ત નહીં થાય. અહીંયા ભગવાન શું કે છે, પરમ બ્રહ્મની અનુભૂતિ થશે. અનુભૂતિ ક્યારે થઈ શકશે, કે જ્યારે ગુણાતીત અવસ્થામાં આવશું
ત્યારે. અને એ વખતે આપણને જયારે કોઈ પણ કર્મ કરીશું તો આપણને એના પ્રત્યે આપણને તકલીફ પણ નહીં લાગે અને એના પ્રત્યે આપણને આસક્તિ પણ નહીં લાગે. કોઈ વ્યક્તિ છે અત્યારે આપણે જોશું બરાબર કે આપણે અહીંયા મેંગલુરુમાં જે અત્યારે મંદિર બન્યું છે બરાબર, તો એ મંદિર બન્યું તો એ મંદિરની અંદર બહુ જ તમે જે લોકો આવ્યા છે લોકો જોયે છે કે આપણું અમદાવાદનું જે ઇસ્કોન મંદિર છે એના કરતા પણ મોટું મંદિર બન્યું છે બરાબર. તો એ એટલું ભવ્ય મંદિર બન્યું છે તો એના જે બનાવનાર છે આપણા નામાનીશ દાસબાબુજી, તો એમને એનાથી હર્ષ થયો છે બરાબર, પણ એમને પોતાના માટે એક રૂમની પણ વ્યવસ્થા કરી નથી. એ ક્યાં રહે છે? જેમણે અત્યારે 34 થી 37 કરોડની વચ્ચે મંદિર બનાવ્યું છે એ મંદિરની અંદર એમને પોતાના માટે એક રૂમ બનાવી નથી. એ ક્યાં રહે છે? તો જે જગ્યાએ બ્રહ્મચારીઓ તમે લોકોએ હોસ્ટેલમાં જોયું હશે કે એ હોસ્ટેલની અંદર એક બેડ ઉપર બીજો બેડ ત્રીજો બેડ હોય ને, 3 બેડ હોય બરાબર, એવી રીતે એ 3 બેડનો જે બેડ છે એમાં નીચેના બેડમાં રહે છે. નથી એમના માટે અલગથી ટોયલેટ વ્યવસ્થા કરી. જે બધી બાર જનરલ હોય ત્યાં જ એ પોતે યુઝ કરે છે. તો એમને છે ને નથી કોઈની આસક્તિ નથી કે નથી કોઈનો શોખ બરાબર. અત્યારે એમને ઘણા પૈસાની જરૂર હશે, ઘણું કામ અટકતું હશે, તો એમને ભગવાન પર પૂરેપૂરો વિશ્વાસ છે બરાબર. ફક્ત ને ફક્ત એ ભગવાનના ઉપર વિશ્વાસ રાખી અને ભગવાનની સેવા કરવામાં સમર્પિત છે. તો આવી વ્યક્તિ છે ને એ જ છે એ વ્યક્તિ હંમેશા પરમબ્રહ્મની અનુભૂતિ કરી શકે છે. બીજા છે અહીંયા આપણે ફોટો બતાવ્યો છે મારા ગુરુદેવ જે છે હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી મહારાજ. આ જયપતાકા સ્વામી મહારાજ છે અત્યારે એમને અનેક કષ્ટો છે, એમના શરીરની અંદર અનેક યાતનાઓ છે, કેન્સર છે, કિડની ફેલ છે, પછી પેરાલિસિસ એટેક છે, ઘણું બધું છે, છતાં પણ એ અત્યારે દેશ વિદેશની યાત્રા કરી રહ્યા છે. જ્યારે કોઈ વ્યક્તિને એક બીમારી હોય ને, એક પણ બીમારી હોય ને તો એ ઘરની બહાર ન જઈ શકતી બરાબર. જ્યારે આપણા ગુરુ મહારાજ આપણે ભગવાનની ભક્તિનો પ્રચાર કરવા માટે ઇવન વૃંદાવન પર કદાચ આવવાના છે, તો એ આપણા ભક્તો માટે થઈને, આપણા ભક્તોને મળવા માટે થઈને એમને પ્રોત્સાહન મળે, એમને એમ થાય કે હું જઈશ તો મારા શિષ્યોને પ્રોત્સાહન મળશે, એના માટે થઈને એમના શિષ્યો આખા વર્લ્ડમાં છે. ગુરુ મહારાજના શિષ્યો આખા વર્લ્ડની અંદર છે અને સૌથી વધારે શિષ્યો છે. અને એ બધા શિષ્યોને મળવા માટે, એમને પ્રોત્સાહન આપવા માટે, એમને ઉપદેશ આપવા માટે એ દેશ વિદેશ ફરી રહ્યા છે. તો એ વ્યક્તિ છે એમને ક્યારેય તકલીફ પડતી નથી. એ પોતાના શરીરની તકલીફને ધ્યાનમાં લેતા નથી, કારણ કે સમજે છે કે આ શરીર સાથે કોઈ તકલીફ, મારે આત્મા સાથે કોઈ તકલીફ નથી, આ શરીર સાથે છે. અને એ પોતે અત્યારે એમાં લેક્ચરમાં તમને પહેલા પણ કીધું હતું, તમે એ પોતાના લેક્ચરમાં હસાવી રહ્યા છે. અને જે ઉપરના પિક્ચરમાં દેખાઈ રહ્યું છે કે એ લોકો કેવા કીર્તન કરી રહ્યા છે, આ કીર્તન જોઈને જ ઘણા લોકો ભક્ત બની જાય છે કે આ લોકો એવું તો શું કરે છે કે જેથી કરીને એમને કોઈ તકલીફ નથી, બહુ જ આનંદમાં રહે છે. તમે ઇસ્કોનના ભક્તોને તમે જ્યારે બી જુઓ તો એ આનંદમાં જ હોય છે. કેમ? કારણ કે એમને સાચા સુખની અનુભૂતિ થઈ ગઈ છે. એમને ખબર પડી ગઈ છે કે સાચો આનંદ શેમાં છે. તકલીફ એમને પણ પડે છે. જો એ લોકો બી ખરાબ બપોરે 2 વાગે બુક વેચવા જાય છે બરાબર, તો એમને તકલીફ તો શરીરની તકલીફ પડતી હશે, પણ એમાં એ આનંદ અનુભવી રહ્યા છે કે આ બુક છે હું કોકને આપીશ, એના ઘરમાં કોક દી કોક વાંચશે બરાબર, તો કોક દિવસ એને ખબર પડશે કે ભગવાન કોણ છે. તો આપણે આજે આટલા બધા દિવસ આપણે ભગવદ ગીતાનો આપણે અભ્યાસ કર્યો અને આપણને ખબર પડી ગઈ કે ભગવાન કોણ છે, તો પછી હવે આપણે આગળ શું કરવાનું છે આપણે આગળ જોઈશું. હવે ભગવાન એમ કે છે કે આવું કોણ કરી શકશે? તો ભગવાન કહે છે ફક્ત ભક્ત્યામામ અભિજાનાતિ, ફક્ત મને ભક્તિ દ્વારા જાણી શકાશે. મેં તમને અત્યારે પણ કીધું કે આપણે જાણી ગયા, કારણ કે આપણે હવે ભગવાનની ભક્તિ કરવા લાગ્યા છીએ એટલે આપણે જાણી ગયા છીએ કે ભગવાન કોણ છે બરાબર. હજી એટલું જાણવું પૂરતું નથી. આપણે આગળ સમજીશું કે કોઈ વસ્તુ આપણે જાણી ગયા. આજે કોઈ માતાજી છે એને બહુ સરસ મજાની રસોઈ બનાવતા આવડે, હા રસોઈ બનાવતા આવડે છે, તો મને ખવડાવે નહીં તો એ શું કામનું બરાબર. તો હવે આપણે જાણી ગયા કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન છે, પણ એ જાણી ગયા પછી આપણે શું કરવાનું છે આપણે આગળ સમજીશું કે આપણે જાણી ગયા બરાબર કે ભગવાન છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, અને આને ફક્ત ભક્તિ દ્વારા જ જાણી શકાય છે, બાકી કોઈ વખત નહીં. ભગવાન સ્પષ્ટ કહે છે આપણને, ભગવાને 6થા અધ્યાયમાં પણ કહ્યું કે યોગીનામ અપી સર્વેષામ મદ ગતેના અંતરાત્મના, કે સર્વશ્રેષ્ઠ યોગી કોણ છે? બધા યોગીમાં મદ ગતેના અંતરાત્મા, જે વ્યક્તિ અંતરાત્મા મારું સ્મરણ કરે છે એ જ સર્વશ્રેષ્ઠ છે. ભગવાન એમ કે છે. અહીંયા ભગવાન પાછા આપણને એમ કે છે કે મને કેવળ ભક્તિ દ્વારા જ. તો એ આગળ આપણને ભગવાને 6થા અધ્યાયમાં, 7મા અધ્યાયમાં, 8મામાં, 9મામાં બધા અધ્યાયમાં આપણને ભગવાન કીધું છે કે ફક્ત ને ફક્ત
ભક્તિ ભક્તિ અને ભક્તિ કરશો તો જ તમે મને પામી શકશો, તો જ વૈકુંઠમાં પ્રવેશ કરી શકશો. ભક્તિ વગર કોઈ જ નહીં, કોઈ જ્ઞાન નહીં, કોઈ કર્મ નહીં. તમે ગમે એટલા સકામ કર્મ કરી લો, ગમે એટલા નિષ્કામ કર્મ કરી લો, છતાં પણ ભગવાન કહે છે કે તમે મને ક્યારે પામશો. એ બધું કરશું ને, જો એ બધું તો કરવાનું જ છે, કારણ કે એ કરતા કરતા આપણે ભક્તિની સીડી આપણે સમજ્યા હતા ને કે એ કરતા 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 આપણે અનન્ય ભક્તિ સુધી પહોંચવાનું છે. પણ એ પહોંચવા માટે આપણે શું કરવાનું છે? ભક્તિ જ કરવાની છે. તો એ બધું કરતા કરતા કરીએ, એના કરતા કોઈની પાસે એવો સમય ન હોય, બરાબર. દાખલા તરીકે મારા જેવા વ્યક્તિ હોય કે હવે આપણી પાસે સમય નથી, કે હવે સકામ કર્મ છોડો, નિષ્કામ કર્મ છોડો, ભગવાનની ભક્તિ કરો, બરાબર. કે આપણે શું કરીએ કે ભગવાનની ભક્તિ કરીએ અને આપણા થકી કોઈ એક વ્યક્તિને ભગવાનની ભક્તિ મળે એવી કોશિશ કરીએ. સહેલામાં સહેલું છે, ભગવાનને સૌથી વધારે ગમે છે, ભગવાન આપણને આગળ આજે કહેશે, બરાબર. તો આપણે ફક્ત ને ફક્ત ભક્તિ કરીશું તો જ ભગવાનને પામી શકીશું. બાકી જે મધની બોટલ છે, એ મધની બોટલ એ મેં તમને હમણાં સમજાવ્યું કે જેવી રીતે આપણને કઈ વસ્તુ આવડી ગઈ છે, તો એ આવડી ગઈ છે વસ્તુ, પછી તમે જો બનાવશો નહીં, માતાજી બનાવો, તો પછી એ કોઈ ઘરમાં કોઈને કઈ કામનું નહીં. તો આપણે મધ ખાવું છે, તો મધની શીશી ખોલી અને એમાં આંગળી નાખીને મધને આપણે ચાટવું પડશે. તો આપણે શું કરવું પડશે? બરાબર. આપણે ભક્તિની ટિકિટ આપણને મળી ગઈ છે, એ ટિકિટ આપણને ખબર પડી ગઈ છે, તો એ લઈને આપણે શું કરવાનું છે એ હવે આગળ આપણે જોઈશું. તો ભગવાન એમ કહે છે કે જે મારા રક્ષણમાં રહેલો શુદ્ધ ભક્ત છે ને, એ બધા કામ કરે છે છતાં એ મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. એ બધા જ કામ કરે છે. એટલે હું અને તમે જો ભગવાનના ભક્ત બની ગયા તો આપણે બધું જ કામ કરીશું. હું મારી નોકરી કરીશ, હું મારો ધંધો કરીશ, હું મારું ઘર ચલાવીશ, અને એ કરતા કરતા જયારે હું આ રીતે તમારા બધાની સેવા કરીશ, તમારા બધાની કૃપા પ્રાપ્ત કરીશ, તો મને ભગવાનનું ધામ પ્રાપ્ત થશે. ભગવાન એમ સમજાવે છે કે તમે કર્મ કરતા કરતા મારી ભક્તિ કરો. તમે જે બી કરો છો એ બધું કરતા કરતા તમે મારી ભક્તિ કરશો તો પણ મારા ધામને પ્રાપ્ત કરશો. એ બધા પ્રકારના કાર્યો કરશે. ભગવાન એમ કે છે બધા પ્રકારમાં બધું જ આવી જાય. પ્રકારમાં સારા કર્મ આવી જાય ને ખરાબ કર્મ આવી જાય. સારું કર્મ કરવું પડે ને ખરાબ કર્મ કરવું પડે. પણ જ્યારે એ શુદ્ધ ભક્ત હોય ને ત્યારે એનું ખરાબ કર્મ રહેતું નથી. આપણને બહારથી એવું લાગે કે આ જે કામ કરે છે ખરાબ છે, અથવા તો આપણને એમ લાગે કે આ તો ભૌતિક કાર્ય છે. અથવા તો જયારે કોઈ ભક્ત છે ભગવાનનું મંદિર બનાવે છે અને જયારે રેતી સિમેન્ટ બરાબર એની જ ગણતરી કરે તો આપણને એમ લાગે હું મકાન બનાવતો હતો ને તો હું આ જ કરતો હતો. કેટલી રેતી આવી, કેટલી સિમેન્ટ આવી, કેટલા પૈસા ગયા, કેટલા પૈસા આવ્યા. પણ એ વ્યક્તિ ભગવાનનું મંદિર બનાવવાની અંદર એ મહેનત કરી રહ્યો છે અને એ ગણતરી કરી રહ્યો છે. આજે આપણે ક્લાસ લઈ રહ્યા છીએ, બરાબર, અને આજે ભગવાનના ભક્તિનો પ્રચાર કરવા માટે કરીએ છીએ, તો આનું જે ઇન્વેસ્ટમેન્ટ થતું હશે તો એમાં પણ ગણતરી થતી હશે ને, એમાં પણ કોઈક એક માણસ રાખ્યો હશે ને કે આ બધું મેનેજમેન્ટ કરવા માટે, પૈસાનો વહીવટ કરવા માટે. પણ એ વહીવટ પૈસાનો કરે છે, પણ છતાં પણ એ ભક્તિ જ કરે છે. શા માટે? કારણ કે એ ભગવાનની ભક્તિનો પ્રચાર કરવા અર્થે આ બધું કામ કરી રહ્યું છે. એટલે આ રીતે ભૌતિક કર્મ કરતા કરતા પણ ભગવાન કહે છે મારા ધામને તમે પ્રાપ્ત કરી શકશો. તો પછી ભગવાન એમ કહે છે કે તું કેવો થા? તો ભગવાન એમ કહે છે કે તું મારામાં ચિત્તવાળો થઈશ તો મારી કૃપાથી આ બધા જીવનના બધા વિઘ્નોને ઓળંગી જઈશ. પરંતુ મિથ્યા અહંકાર વશ તું આવી ચેતનામાં કાર્ય કરીશ ને તો મારી વાત નહીં સાંભળીશ ને તો તું નષ્ટ થઈ જઈશ. ભગવાન એમ કહે છે કાં તો તું શુદ્ધ ચિત્તવાળો થા, કાં તો તું અનન્ય ભાવે મારી ભક્તિ કર, બરાબર, તો જ તું છે એ મારી ભાવનામાં કામ કરી શકીશ. જ્યાં સુધી આપણે આ અહંકાર નહીં જાય ને ત્યાં સુધી ભગવાન કહે છે કે કાંઈ જ નહીં થાય. અર્જુન એમ કહે છે તું એમ માને છે કે તું યુદ્ધ કરે છે. ભગવાન એમ સમજાવે છે કે યુદ્ધ તો તું કરતો જ નથી, તું તો નિમિત્ત માત્ર છે. તો જ્યારે તું એવું સમજીશ કે ના તું નથી કરતો પણ આ હું કરું છું, આપણો જયારે આ અહંકાર છે હું કરું ની ભાવના જયારે જતી રહેશે, બરાબર, ત્યારે શું થશે? ત્યારે જેવી રીતે આ પિક્ચરમાં બતાવ્યું છે કે અગાધ સમુદ્ર છે, બરાબર, એ અગાધ સમુદ્ર ઓળંગવો ખૂબ મુશ્કેલ છે. પરંતુ જયારે આ ગાયની જે છાપ છે, નખ એનો જે ખરી છે, એ છાપની અંદર જયારે તમે પાણી ભરો અને એ પાણી જો ભરેલું હોય તો તમે જેમ તમે એને એક નાનું બાળક હોય એને પણ ઓળંગી જાય. તો જ્યારે આપણે ભગવાનમાં અનન્ય ભાવે ભક્તિ કરીશું તો ભગવાન એમ કે છે કે જેવી રીતે એક નાનું બાળક પણ આ ખાબોચીને ઓળંગી જાય એમ તું આખા મહાસાગર, આ આપણો જન્મ મૃત્યુ રૂપી મહાસાગર છે. કારણ કે અનેક જન્મ થતા રહેવાના છે, એક પછી એક, એક પછી એક. તો એ જે જન્મ મૃત્યુનો જે જંજાળ છે, એનો જે મહાસાગર છે,
એને તું પાર કરી જઈશ, એવું ભગવાન અહીંયા સમજાવે છે. આ પિક્ચર આપણે આગળ પણ જોયું હતું કે જો ભગવાનની ભક્તિ કરતા હશું, હરે કૃષ્ણ મહામંત્ર આપણે કરતા હશું, તો ભગવાન આવી રીતે ગરુડ ઉપર ચડીને આપણને લેવા માટે જરૂરથી આવશે. હવે ભગવાન એમ કહે છે કે હે અર્જુન, ઈશ્વરઃ સર્વભૂતાનામ હૃદયસ્તે અર્જુન તિષ્ઠતિ. ભગવાન કહે છે હે અર્જુન, પરમેશ્વર તો જીવ માત્ર હૃદયમાં વસે છે. તો અહીંયા હવે ભગવાન અર્જુનને કહે છે, ભગવાન અર્જુન એમ કેમ કહે છે કે પરમેશ્વર, એમ કેમ નથી કહેતા કે હું વસું છું? આ શ્લોકને બધા અલગ અલગ રીતે જોતા હોય છે, એટલા મને સમજાઈ રહી છું કે અહીંયા ભગવાન એમ કહે છે કે હે અર્જુન, ઈશ્વરઃ સર્વભૂતાનામ, પરમેશ્વર જીવ માત્ર હૃદયમાં વસે છે એવું ભગવાન પોતે કહે છે. એવું કેમ નથી કહેતા કે હું વસું છું? યસ ઉર્મિલા માતાજી. હરે કૃષ્ણ માતાજી. કારણ કે ભગવાનનું એક વિષ્ણુ સ્વરૂપ પરમેશ્વર તરીકે દરેકના હૃદયમાં બિરાજે છે, એટલે ભગવાન તો શ્રી કૃષ્ણ છે. યસ, થેન્ક યુ માતાજી. ભગવાનના આપણે 3 રૂપ જોઈ ગયા, બરાબર? મહાવિષ્ણુ, ગર્ભોદક્ષ વિષ્ણુ અને ક્ષીરોદક્ષ વિષ્ણુ. એ આપણે આગળ સમજી ગયા. તો આપણા જે જીવ માત્ર હૃદયમાં છે, આપણે આ પિક્ચર આગળ પણ લીધું હતું, ખબર છે? આ 2 પક્ષીનું, એક પક્ષી છે ખાય છે, એક પક્ષી જોવે છે, બરાબર? તો ભગવાન છે એ પરમેશ્વર રૂપે છે, આપણા હૃદયમાં છે. પરમેશ્વર રૂપે એટલે ભગવાનનું કયું રૂપ છે? ક્ષીરોદક્ષ વિષ્ણુ રૂપે, બરાબર? એ ક્ષીરોદક્ષ વિષ્ણુ રૂપે ભગવાન છે, આપણા શરીરમાં બિરાજમાન છે. એટલા માટે ભગવાન એમ કહે છે કે પરમેશ્વર રૂપે હું દરેક હૃદયમાં વસું છું. અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યો છે. ભગવાન પોતે કહે છે કે પ્રકૃતિના જે 3 ગુણો આપણે વારંવાર સમજ્યા, 14મા અધ્યાયમાં, 17મા અધ્યાયમાં, બીજા અધ્યાયમાં અને પાછા અત્યારે 18મા અધ્યાયમાં વારંવાર 3 ગુણો શા માટે સમજીએ છીએ? કારણ કે આપણે આ 3 ગુણોની જે માયાની શક્તિ છે એના કારણે આપણે ભ્રમિત થઈ રહ્યા છીએ, અથવા તો ભ્રમણ કરી રહ્યા છીએ. ઉપર નીચે ચકડોળ હોય ને, ઉપર નીચે આપણે ગતિ કરી રહ્યા છીએ. એના કારણે ભગવાન કહે છે એ શેના કારણે? કે આ યંત્ર, શરીરનું યંત્ર છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશનું આ જે યંત્ર છે એમાં આપણે આરૂઢ થઈ ગયા છીએ, એમાં આપણે પ્રવેશ કરી અને પછી માયાથી બંધાઈ ગયા છીએ. અને એના કારણે છે આપણે ભગવાનને સમજી શકતા નથી. તો ભગવાન છે આ રીતે આપણા હૃદયમાં વસે છે. ભગવાન અહીં આપણને સમજાવે છે ભગવાન છે એ હૃદયમાં જ છે, મનમાં નથી. એમ કઈ રીતે સમજી શકશું આપણે? ઘણા લોકો એમ કે આપણું કે બુદ્ધિ તો કે મગજમાં હોય છે, પણ અહીંયા આપણે શાસ્ત્રો એમ કે છે કે બુદ્ધિ છે હૃદયમાં છે. એને તમે કઈ રીતે સમજી શકશો કે બુદ્ધિ ખરેખર હૃદયમાં છે? કોઈ સમજાઈ શકશે મને? બુદ્ધિ છે, આમાં આપણે આ ચિત્રમાં સમજીએ છીએ કે બુદ્ધિ છે એ બુદ્ધિ આપણા મગજમાં નહીં પણ હૃદયમાં છે. પરમાત્મા હૃદયમાં બિરાજમાન છે. અને ભગવાને આપણને કીધું તેતામ સતતયુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામિ બુદ્ધિ યોગમ. બુદ્ધિ યોગ હું આપું છું. તો પરમાત્મા હૃદયમાં છે, બુદ્ધિ હૃદયમાંથી આવે છે. તમે એક વસ્તુ સમજો કે દાખલા તરીકે અત્યારે સાયન્સ ખૂબ પ્રગતિ કરી રહ્યું છે, બરાબર? એ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ પણ કરાવે છે ને? અત્યારે આપણે સારામાં સારી બેસ્ટ સર્જરી હોય તો કઈ છે અત્યારે? હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ, બરાબર? કે હાર્ટ છે ટ્રાન્સપ્લાન્ટ કરે છે. તો જ્યારે કોઈ એક વ્યક્તિનું હૃદય છે એ બીજા હૃદય જ્યારે એનામાં આવી જાય છે તો એ વ્યક્તિના વિચારો ક્યારે ફરે છે? હૃદય બદલાઈ જાય છે, વિચાર એ નહીં રહે છે, એની બુદ્ધિ એ નહીં રહે છે. એટલે અહીંયા આપણે સમજવું જોઈએ, જે અત્યારે સાયન્ટિસ્ટો એમ કહે છે કે મગજમાં બુદ્ધિ છે, આમ કે બુદ્ધિ અહીંયા એમ કે બુદ્ધિ છે કે નહીં, આમ કરે બુદ્ધિ છે કે નહીં, આપણે એમ કહેતા હોય છે ને, બુદ્ધિ અહીંયા નથી. આ શાસ્ત્રો દ્વારા સમજવામાં આવે છે કે બુદ્ધિ છે એ ખરેખર હૃદયમાંથી સ્ફુરિત થાય છે. એટલે ઘણી વખત કહેવામાં આવે છે કે તમે દિલથી વિચારો, દિમાગથી નહીં. જ્યારે કોઈ વ્યક્તિ દિમાગથી વિચારે છે તો ઘણી વખત એનું જેને કહેવાય કે ભગવાન તરફ એનું જતું નથી વલણ. જ્યારે કોઈ વ્યક્તિ દિમાગથી વિચારે છે તો એ ભૌતિકતામાં આગળ વધી શકે છે. કોઈ વ્યક્તિ દિમાગથી વિચારે ને તો શું થાય? ભૌતિકતામાં આગળ વધી શકે. પણ જ્યારે એ દિમાગથી વિચારે ને તો ત્યારે આધ્યાત્મિક પ્રગતિ એની થાય નહીં. એટલા માટે આપણે જોઈ રહ્યા છીએ કે મોટા ભાગના જે માતાજી છે દિલથી વિચારતા હોય, એ ખૂબ લાગણીશીલ હોય. એટલે માતાજી જે હોય ને એ જલ્દી આધ્યાત્મિકમાં આવી જાય છે. પ્રભુજીને આવતા વાર લાગે છે. ઘણી જગ્યાએ અલગ પણ હોઈ શકે છે, પણ જનરલી આવું હોય છે. એટલે ભગવાન છે ને એ હૃદયમાં છે, બુદ્ધિ પણ આપણા હૃદયમાંથી આવે છે. અને બેસ્ટ એક્ઝામ્પલ આપણે જોઈએ ને તો શંકર ભગવાન છે ને એ ગણપતિ મહારાજનું પણ માથું કાપી નાખ્યું હતું, દક્ષ પ્રજાપતિનું માથું કાપી નાખ્યું હતું, બરાબર? અને માથું ફરીથી ફિટ પણ કર્યું હતું. મોટા સર્જન હતા શંકર ભગવાન, બરાબર? તો બુદ્ધિ દક્ષને જ્યારે બકરીનું માથું કે બકરાનું માથું આપ્યું તો બુદ્ધિ એમની ઈ જ રહી હતી, બુદ્ધિ બકરાની નહોતી આવી. અને પછી આપણને ખબર છે કે એમનો મોક્ષ પણ થયો હતો. તો આ રીતે આપણી બુદ્ધિ છે ખરેખર ક્યાં હોય છે? હૃદયની અંદર હોય છે.
હવે ભગવાન એમ કે છે તો હવે તું મારા શરણે આવી જા, તો જ તું સનાતન ધામને પ્રાપ્ત કરી શકીશ. ભગવાન અહીં આપણને બહુ વારંવાર સમજાઈ રહ્યા છે કે તમે મારા શરણે આવો. આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન સમજૂતી આપી. હવે આનું તું મનન કરી અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. અહીંયા ભગવાન કહે છે યથે ઈચ્છા હસી તથા કરું, યથે ઈચ્છસી તથા કરું. ભગવાન કહે છે કે મેં તને ગુહ્યતમ જ્ઞાન આપી દીધું. આપણે સમજી ગયા ભગવાને ગુહ્ય, ગુહ્યતર, ગુહ્યતમ અને શ્રેષ્ઠ જ્ઞાન આ બધું ભગવાને આપણને આપી દીધું. પછી ભગવાન હવે અર્જુનને કહે છે કે મેં તને બધું જ જ્ઞાન આપી દીધું, હવે તું મનન કર. બરાબર, હવે તારે જેમ કરવું એમ કર. ભગવાન શ્રેષ્ઠ શિક્ષક શા માટે છે એ આપણને ખબર પડે કે જ્યારે ભગવાને ગીતા 45 મિનિટમાં ભગવાને ગીતા કહી દીધી, બધો ઉપદેશ આપી દીધો, છતાં પણ ભગવાન અહીંયા હવે એમ કહી રહ્યા છે કે તારે જે કરવું હોય એ કર. એમ નથી કહેતા કે મેં તને કીધું એટલે હવે તું યુદ્ધ જ કર, એવું ભગવાને કીધું નથી. તો અહીંયા અમે પણ તમને એ જ કહી રહ્યા છીએ કે મેં મારી કોશિશ કરી દીધી, બરાબર, કે મારામાં લાયકાત નથી, તમે બધા છતાં પણ મને સાંભળી છે, તમારો તો ખૂબ ખૂબ બધાનો આભાર. પણ તમે હવે આટલું સાંભળ્યા પછી જો તમને એમ થઈ જાય કે ના ભગવાન કોણ છે, બરાબર, તો ભગવાનનું મનન કરો અને પછી ન થાય તો તમારી ઈચ્છા હોય એ પ્રમાણે કરવાનું. ભગવાન આપણને અહીંયા જે ભગવાન એમના શબ્દો દ્વારા આપણને બધાને કહી રહ્યા છે કે તમારી ઈચ્છા જે હોય ત્યારે જો જ્યાં સુધી શ્રદ્ધા, મેં તમને પહેલા પણ શ્રદ્ધા શા માટે મજબૂત હોવી જોઈએ, શ્રદ્ધા નથી તો આપણે કંઈ જ કરી શકતા નથી. જો તમારામાં થોડી શ્રદ્ધા આવે તો એક ભગવાનની માળા કરવાનું ચાલુ કરશું, ઓટોમેટિક ધીમે ધીમે શ્રદ્ધા ડેવલપ થશે. કારણ કે આપણે અનંત જન્મથી આપણે જે નથી કર્યું એ આપણે હવે કરવાની કોશિશ કરી રહ્યા છીએ, તો એ કરવાની આપણને થોડી તકલીફ તો પડે, પણ પ્રયત્ન કરવાનું ભગવાન આપણને સમજાવે છે. હવે ભગવાન પાછા આપણને એક શ્લોક બીજી વાર કહી રહ્યા છે, જે આપણે વચ્ચે શ્લોક 350મો શ્લોક હતો, મન મનાભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. ભગવાન આપણને ત્યારે 9મા અધ્યાયમાં પણ કીધું હતું કે મારો ભક્ત થા, મારું ચિંતન કર, મારી પૂજા કર, મને નમસ્કાર કર. ભગવાન પાછા એક વસ્તુ પાછા કીધું. ભગવાને પેલા કીધું તો ખરું કે તારી ઈચ્છા હોય એમ કર, બરાબર, છતાં પણ ભગવાન પાછા કહે છે કે તું આમ કર તો હું તને વચન આપું છું. ભગવાન શું કહે છે, મામે વેચ્યસી સત્યમ તે, હું તને વચન આપું છું પતિજાને પ્રિયોસીને, કે હું તને વચન આપું છું કારણ કે તું મારી પાસે આવી જઈશ એમ હું તને વચન આપું છું. જો તું આ પ્રમાણે કરીશ. વચ્ચે ભગવાન આપણે કીધું કે 9મા અધ્યાયમાં, પણ પાછા ફરીથી એટલા માટે કહે છે કે હવે મેં બધું કહી દીધું એટલે હવે તને હું ફરીથી કહું છું કે આ પ્રમાણે તું કરીશ ને તો અહીંયા ભગવાન હવે એક વસ્તુ વધારે કહે છે કે તું જરૂરથી મારી પાસે આવી જઈશ. કારણ કે પાછા ભગવાન કહે છે તું મારો વાલો મિત્ર છું. તો આપણે પણ ભગવાન પાસે જશું, ભગવાનના વાલા મિત્ર બનશું, તો ભગવાન કહે છે તું મારી પાસે આવી શકીશ. તો એના માટે શું કરવાનું ભગવાને કહી દીધું, મન મનાભવ મદ ભક્તો, મારું ચિંતન કર, મારો ભક્ત થા, બરાબર. તો ભગવાન કહે છે આ પ્રમાણે કરીશ તો મારો વાલો મિત્ર બની જઈશ. હવે આપણે પણ કઈ રીતે આપણું મન લગાવવું, તો અહીંયા આપણા પ્રભુપાદ છે, ભગવાનનું મન કેવી રીતે લગાવે છે. જો આપણે તો મન લગાવવાની કોશિશ કરીએ છીએ પણ હજી માળા કરતા કરતા વિચારો તરત જ બધા આવવા માંડે. અત્યારે કઈ વિચાર નહીં આવે, અત્યારે હું ક્લાસ લઉં છું તો વિચાર નહીં આવે, પણ માળા લેશું હાથમાં હમણાં આપણે, બરાબર, તો માળા કરતા કરતા આપણો વિચાર આપણા બહુ આવે આપણને. કારણ કે આપણે શાંત થઈ ગયા હોય ને, માળા કરીએ એટલે શાંત થઈ જાય, શાંત રીતે અનેક વિચારો આવે, બરાબર, શાંત ચિત્તે વિચારો બધા આવે. અને એ વિચારો ક્યારે આવે છે, માળા કરતી વખતે. પણ ભગવાન એમ કહે છે કે કરવાનું. તુલસીદાસજી પણ કીધું હતું ને, એને કીધું ને મને મન નથી તું એક ભક્ત કહે છે તો હું શું કરું. તુલસીદાસજી કે કઈ વાંધો નહીં, ઈચ્છા અનિચ્છાએ પણ ભગવાનનું નામ લેવાનું છે. એમ કરતા કરતા આપણને પ્રેમ થઈ જશે. તમને એક એક્ઝામ્પલ આપો કે એક વસ્તુ મેં જોઈ હતી કે એક વખત એક સ્કૂલની અંદર બે બાળકો ખૂબ જ ઝઘડા કરે અને બે હોશિયાર, બે બાળકો ખૂબ હોશિયાર, ભણવામાં હોશિયાર, પણ બેને બને જ નહીં. અને એ બે ના કારણે આખો ક્લાસ છે એ ખૂબ જ હેરાન પરેશાન થાય. કારણ કે બે બાળકોની બધાને જરૂર પડે, કારણ કે બે બાળકો ખૂબ હોશિયાર અને બે બાળકો ખૂબ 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 આખો દિવસ બેને બને જ નહીં, ઝઘડા જ કરે. પછી એને એક દિવસ એક ટીચર એના અલગ આવ્યા. તો એ ટીચર હોશિયાર હતા. તો એ ટીચરે શું કર્યું, બે જણને એક રૂમમાં પૂરી દીધા કે તમે જ્યાં સુધી બાજવાનું બંધ નહીં કરો, ઝઘડવાનું બંધ નહીં કરો ત્યાં સુધી તમારા રૂમમાં રહેવાનું છે. તો એ બાળકોને એમને એક દિવસ રાખ્યા, 2 દિવસ રાખ્યા, એ ત્રીજા દિવસે બે બાળકો મિત્ર બની ગયા. ત્રીજા દિવસે બે બાળકો મિત્ર બની ગયા, બરાબર. એટલે શું સમજવાનું કે જે વસ્તુ આપણને નથી ગમતી, બરાબર, એ વસ્તુ આપણે કર કરશું ને તો એ આપણને ગમવા મળશે, બરાબર. હવે ભગવાને કીધું મન મને આપ, મદભક્ત કરો. મદભક્તમાં શું કરવાનું, ભગવાનને ભોગ લગાવવાનું ચાલુ કરવાનું છે, બરાબર. ભગવાનની પૂજા કરવાની, મધ્યાજી ભગવાનની પૂજા કરવાની, નમસ્કાર કરવાના ભગવાનને પગે લાગવાનું, પ્રણામ કરવાના,
આટલું કરવાથી ભગવાન એમ કહે છે તું મારી પાસે આવી શકીશ. ઈઝી છે ને, અઘરું તો બિલકુલ નથી. એટલા માટે ભગવાન કહે છે કે ભક્તિ યોગી છે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે ઈઝી છે, કરવું સરળ છે. હવે ભગવાન કહે છે કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. ભગવાન છેલ્લે પોતાનું છેલ્લું હથિયાર આપે છે કે સર્વ પ્રકારના ધર્મનો ત્યાગ કર અને મારા શરણમાં આવી જા. મામ એકમ શરણમ વ્રજ. અહીંયા ભગવાન કહે છે મારા શરણે. જો અહીંયા ભગવાન કહેતા નથી કે પરમેશ્વર પરમાત્મા, અહીંયા નથી કહેતા. ભગવાને શું કીધું? મામ એકમ. જો આ બધું આપણે સમજીએ, કોણ સમજાવે આપણને? આપણને આપણા આચાર્ય સમજાવે કે પરમેશ્વર કોણ છે અને પરમાત્મા કોણ છે. ભગવાન અહીંયા એમ કે છે કે તું બધું ત્યજ ને કે તને આટલું બધું મેં જ્ઞાન આપ્યું, બરાબર. કોઈ વ્યક્તિ એમ કે મને તો આમાં કઈ સમજ પડી નહીં, તમે આટલું બધું જ્ઞાન આપી દીધું પણ આમાં કઈ ખબર પડી નહીં. ભગવાન કે તું બધું છોડ દે, કઈ વાંધો નહીં, તને કઈ સમજ પડતી નથી. ઘણા લોકો એવા હોય છે કે નથી ખબર પડતી. તો ભગવાન અર્જુનજીને ખબર પડી ગઈ છે. ભગવાન આપણને કહે છે તમને કઈ ખબર પડતી નથી, કઈ વાંધો નહીં, ફક્ત મારા શરણમાં આવી જાઓ. મામ એકમ શરણ ભજ. અહમ ત્વામ સર્વ પાપેભ્યો. હું તારા સર્વ પાપેભ્યોમાં ઉદ્ધાર કરીશ. સર્વ પાપ એટલે કયા? આ જન્મના, ગયા જન્મના, અનેક જન્મના. ભગવાન સર્વ પાપની વાત કરી રહ્યા છે. ભગવાન એમ નથી કહેતા કે અત્યારના બધા જ પાપમાંથી તારા હું ઉદ્ધાર કરીશ. પછી કહે છે માં સૂચ, તું ડરીશ નહીં. તો ભગવાન આપણને કહી રહ્યા છે જો આપણે બધા જો ભગવાનની ભક્તિ કરવા આપણે ક્લાસમાં આવ્યા છીએ તો થોડીક તો ભગવાનમાં શ્રદ્ધા છે. એમ તો ક્લાસમાં બેઠા નથી આપણે. તો હવે આપણને એમ થાય કે આપણે તો ઘણા પાપો કરેલા છે, આપણો હવે સમય નથી આપણી પાસે ભક્તિ કરવાનો, તો આપણે કઈ રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીશું? તો ભગવાન અહીંયા આપણને સમજાવે છે કઈ ચિંતા ન કરો, ફક્ત શરણમાં આવી જાઓ. બરાબર. ભગવાનને શરણમાં આવવું એટલે શું એ પણ સમજવું પડે ને, કે શરણમાં આવવું એટલે શું? તો શરણમાં આવવું એટલે અભયમ નામનો ગુણ ડેવલપ કરવો. અભયમ નામનો ગુણ ડેવલપ કરવો એટલે શું? કે આપણને આપણા માટે જરાય ચિંતા ન હોય. જ્યારે આપણને આપણા જીવન પ્રત્યે જરાય ચિંતા ન હોય, સંપૂર્ણ આધાર ભગવાનનો. ભગવાન કોઈ પણ ક્ષણે, કોઈ પણ સ્થિતિમાં, કોઈ પણ ક્ષણે સમયમાં ભગવાન મારું રક્ષણ કરશે એવું સંપૂર્ણ આપણને જ્યારે આપણને આવો ભાવ ઉત્પન્ન થાય ત્યારે આપણે શરણમાં આવ્યા કહેવાય. બાકી આપણે એમ કહી દઈએ કે ભગવાન હા ભગવાન કંઈક આપણને દુઃખ પડે થોડું, ભગવાન હવે હું તારા શરણે છું કે બરાબર, પણ એમ કહેવાથી શરણમાં આવતું નથી. હૃદયથી આપણે દિલથી જયારે ભગવાનને એમ કહેશું કે હા ભગવાન, હવે આપણને ખરેખર એવું થઈ જાય કે આ નેક્સ્ટ મોમેન્ટ આપણને ખાવા મળશે કે નહીં એનું પણ આપણને જયારે ભાન, આપણને એવી ઈચ્છા ન થાય કે આપણને જમવા મળશે કે નહીં, કે આપણને કઈ રહેવા મળશે કે નહીં. આપણે બહાર જઈએ, જો અત્યારે આપણે કઈક યાત્રા જતા હોય ને તો પેલા આપણે અગાઉથી બુકિંગ કરાવીએ ને, હોટલમાં કરાવીએ છીએ ને બધા. આપણે અત્યારે યાત્રા કરવાની છે તો આપણે બુકિંગ કરાવીએ છીએ ને અત્યારે આપણે. તો જયારે આપણે શુદ્ધ ભક્ત હોઈએ તો આપણે એ બુકિંગ કરવાની જરૂર પડે નહીં. ભગવાન પાસે જવું છે બરાબર. આપણા 6 ગોસ્વામી ગયા હતા ને તો એમને કોઈ દી બુકિંગ કરાવ્યું હતું? નહોતું કરાવ્યું. પ્રભુપાદે બુકિંગ કરાવ્યું હતું અમેરિકા ગયા ત્યારે? નહોતું કરાવ્યું. કારણ કે એમને શરણે છે ભગવાનના. એમને ખબર છે કે હું ભગવાનના શરણે છું, એ શરણાગત થયેલા છે. કારણ કે શરણાગત છે એટલા માટે એમને એવી ભાવના છે કે ભગવાન જે કરાવશે સારું જ કરશે. ભગવાને એમને એટેક આવ્યા હતા ત્યારે પણ ભગવાને કહે છે કે તારી જે ઈચ્છા હશે તું કર. બરાબર. એ જયારે અમેરિકા જતા હતા એમના રહેવાના ઠેકાણા નહોતા, કઈ જ ખબર નહોતી, પરદેશમાં જવાના હતા, છતાં પણ એમને દ્રઢ વિશ્વાસ હતો કે ભગવાન છે એ મારું રક્ષણ કરશે. તો આ વસ્તુને શરણાગત કહેવાય. આવી શરણાગતિ થાય ને ત્યારે ભગવાન એમ કહે છે કે હું તારા બધા પાપોમાંથી ઉદ્ધાર કરીશ. આને કહેવાય શરણાગતિ. તો હવે ભગવાન એમ કહે છે કે ય ઇદમ પરમમ ગુહ્યમ મદ ભક્તે અભિધાસ્યતિ. ભગવાન એમ કહે છે કે જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. ભક્તિમયી પરામ કૃત્વા. ભગવાન પાછા એમ કહે છે, હવે પાછું આપણને સમજાવ્યું, મેં તમે સમજાવ્યું ને કે આપણે ભગવાનને જાણી લીધા. બરાબર. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કોણ છે? તો કે ભગવાન. એ જાણીને શું કરવાનું? તો આપણે જાણી ગયા છીએ તો ભગવાન એમ કહે છે કે આ રહસ્ય જે બીજાને બતાવે છે ને, બરાબર, તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે તે મારી પાસે પાછો આવે છે. આમાં લેશ માત્ર શંકા નથી. ભગવાન આપણે શું કરવાનું છે એ પણ હવે સમજાવે છે. ભગવદ ગીતાનું જ્ઞાન આપણને મળી ગયું અથવા તો નથી મળ્યું તો આપણે વારંવાર લેવાની કોશિશ કરીશું અને પછી આપણામાં જ્ઞાન આવી જશે. બરાબર. અને પછી આપણને ખબર પડી ગઈ કે આપણા પરમ પિતા કોણ છે તો આપણે બીજાને પણ સમજાવીએ કે આપણા પરમ પિતા કોણ છે. આ વ્યક્તિ છે, ભગવાન એમ કહે છે કે આ વ્યક્તિ છે ને એ મને પ્રિય છે. આ જગતમાં તેના કરતા અન્ય કોઈ મને પ્રિય નથી ને વધારે પ્રિય થશે પણ નહીં.
ભગવાન એટલું સ્પષ્ટ કહે છે આ 2 શ્લોકમાં. આ 2 શ્લોકમાં ભગવાન સ્પષ્ટ કહે છે કે જ્યારે તમને ખબર પડી જાય કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે, તો પછી તમે એ વસ્તુ બીજાને પણ કહો. અને જ્યારે તમે આ કહેશો તો ભગવાન એમ કહે છે કે આ જ મને વધારે પ્રિય છે અને એનાથી વધારે મને કોઈ પ્રિય નથી. તો અમે બધા પણ ભગવાનના પ્રિય બનવાની કોશિશ કરી રહ્યા છીએ. અને તમારા બધાનો સહારો લઈને, તમારા બધાને હાથે ખભે હાથ મૂકીને અમે ભગવાનના પ્રિય બનવાની કોશિશ કરી રહ્યા છીએ. એટલા માટે નહીં કે અમે અમારો પણ સ્વાર્થ છે, બરાબર, કે મારો સ્વાર્થ એટલો છે કે હું આ ક્લાસ લઉં છું અને મને ભગવાન આ જે લાયકાત નથી, છતાં પણ તમારા વૈષ્ણવોની કૃપા થકી, તમે બધા વૈષ્ણવો છો કે જે મારા કરતા ખૂબ જ્ઞાની છો, છતાં પણ આજે મારા ક્લાસમાં આવો છો, તો તમારા બધાનો ખૂબ આભાર. મારા જે વરિષ્ઠ ભક્તો છે એમનો, નવા ભક્તોનો તો ખૂબ આભાર કે તમે લોકો આજે 18 અધ્યાય સુધી બની રહ્યા. તો હવે આપણે છે આ ભગવાનને પ્રિય બનવાની કોશિશ કરીએ છીએ, બીજું કાંઈ કરતા નથી. હવે ભગવાન સમજાવે છે કે હવે હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા આ સમાજનું અધ્યયન કરે છે ને, તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. હવે ભગવાન ભગવદ ગીતા છે, એ ભગવદ ગીતાની સાચી પૂજા કોને કહેવાય એ આ શ્લોકમાં સમજાવે છે, બરાબર. બુદ્ધિથી પૂજા કરે છે. ભગવદ ગીતાની પૂજા આપણે કરવાની છે, પણ કઈ રીતે? તો આપણી બુદ્ધિથી, બરાબર. ભગવાન કહે છે હું જાહેર કરું છું કે જે મનુષ્ય આ સમાજનું અધ્યયન કરશે, જે વાંચશે, બરાબર. અહીંયા ભગવાન પાછા આપણને અધ્યયન કરવાનું કહી રહ્યા છે, વાંચવાનું કહી રહ્યા છે. તો આપણે પણ ધીમે ધીમે વાંચવાની શરૂઆત કરવી જોઈએ અને ભગવદ ગીતાને આપણે બુદ્ધિથી આપણે પૂજા કરવાની છે. અહીંયા આપણે આ રીતે સમજાવે છે. અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક દ્વેષ રહિત થઈને સાંભળે છે, તે પણ પાપમાંથી મુક્ત થાય છે, સર્વ પાપમાંથી, અને પુણ્યાત્માઓના શુભ લોકોને પ્રાપ્ત કરે છે. ભગવાન પાછા સમજાવે છે કે જે લોકો દ્વેષ નથી કરતા અને શ્રદ્ધાથી જયારે સાંભળે પણ છે ને, કોઈ વ્યક્તિ એમ કે તમને વાંચવાનો ટાઈમ મળતો નથી, તો ભગવાન કે કઈ વાંધો નહીં. ભગવાન દરેક જગ્યાએ એક સ્ટેપ હંમેશા નીચે ઉતરે છે. આપણા માટે ભગવાન એક સ્ટેપ નીચે ઉતરીને વાત કરી રહ્યા છે અને કહે છે કે જે લોકો વાંચી શકતા નથી, કઈ વાંધો નહીં, સાંભળો તો પણ તમે પાપમાંથી મુક્ત થઈ જશો. હવે અર્જુન કહે છે હે ભગવાન, હે અચ્યુત, હે કૃષ્ણ, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. ભગવાન અર્જુનજી કહે છે કે હવે તો હું સમજી ગયો છું. આપણે સમજે ગયા નહીં, આપણે આ શ્લોક ઉપરથી સમજવાનું છે. આપણે કેટલું સમજ્યા? આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. આપણે અર્જુનજીએ બીજા અધ્યાયના 7મા શ્લોકમાં કીધું હતું ને, કાલ્પનિક દોષ પદ સ્વભાવ, બરાબર. એ શ્લોકમાં અર્જુનજી કહે છે કે હું સંશય વાળો થઈ ગયો છું, મને ખબર નથી પડતી શું કરવું. પણ હવે અર્જુનજી કહે છે કે હવે મારી સ્મરણ શક્તિ છે પાછી આવી ગઈ છે અને હવે હું મારો નિશ્ચય દ્રઢ થઈ ગયો છે અને હવે હું કર્મ કરવા તૈયાર છું. હવે હું આપના આદેશ પ્રમાણે, અર્જુનજી કહે છે તમે જે ઉપદેશ આપ્યો છે એ પ્રમાણે હું કર્મ કરવા તૈયાર થઈ ગયો છું. હવે અહીંયા અર્જુનનો અને કૃષ્ણ ભગવાનનો સંવાદ પૂરો થઈ ગયો છે. હવે આવે છે સંજયનો. યસ મહેશ પ્રભુજી. માતાજી, મૃગારીનું જે એક્ઝામ્પલ આપ્યો આપે, તો શાસ્ત્રોમાં તો એવું કહેવાયું છે કે જે કર્મ તમે કર્યા હોય એ તમારે ભોગવવા જ પડે, સારા કે ખરાબ. એટલે જયારે પુણ્યનું પાછું વધે છે તો પાપનું ને પુણ્યનું બેલેન્સ જે થાય છે એમાં પાપનું ધોવાણ નથી થતું, એટલે એ તો એને ભોગવવા જ પડે. હા, એ વાત સાચી માતાજી પ્રભુજી. પણ આપણે અહીંયા ભગવાન સમજાવ્યું ને કે જયારે કોઈ ભગવાનના શરણે જાય છે, આપણને ભગવાને આજ 7 શ્લોકમાં કીધું ને, જો પ્રભુજી, બરાબર, 2 શ્લોકમાં કીધું ભગવાને, બરાબર, સર્વ પાપમાંથી મુક્તિ 71મા શ્લોકમાં કીધું, બરાબર, પછી 70મા શ્લોકમાં કીધું ભગવાને, બરાબર, અને પછી ભગવાને આપણને 18.66માં કીધું, બરાબર, કે જયારે કોઈ વ્યક્તિ બધું ત્યજીને ભગવાનના શરણે આવે છે, બધા ધર્મ કીધું, સર્વ પ્રકારના કીધું ને, સર્વ પ્રકારમાં બધું જ આવી ગયું, તો એ સર્વ પ્રકારના ધર્મનો ત્યાગ કરે છે અને ભગવાનના શરણે જયારે આવી જાય છે. કોઈ વ્યક્તિ, ભગવાન અહીંયા આપણને એમ કે છે કે હું તારા બધા પાપમાંથી, આ જ શ્લોક આપણે સમજવાનો છે કે જયારે આપણે ભગવાનના શરણે જઈએ છીએ, સંપૂર્ણ શરણાગતિ, મને કોને કે મેં સમજાવ્યું, બરાબર, જયારે સંપૂર્ણ શરણાગતિ થાય છે ને પ્રભુજી, ત્યારે આપણા આ જન્મના નહીં પ્રભુજી, ગમે એટલા પાપ કર્મ હોય ને તો પણ એ નષ્ટ થાય છે પ્રભુજી. ગમે એટલા કરોડો, ભગવાન એવું કહેવામાં આવે છે કે ભગવાનનું એક નામ જપ જો હૃદયથી લેવામાં આવે ને પ્રભુજી, એક નામ જપ, તો પણ પાપ કર્મો નાશ થાય છે, એવું આપણા શાસ્ત્રમાં ઉલ્લેખ છે. એટલા માટે
તમે જે કહો છો કે પાપ કર્મ ને પુણ્ય કર્મ, બરાબર ને? એ પાપ કર્મ અને પુણ્ય કર્મ તો અલગ જ છે પ્રભુજી. હમણાં આપણે પાછા સમજીએ, બરાબર? કે એ પાપ કર્મ અને પુણ્ય કર્મ છે, એ બે કર્મોનું ક્યારેય બેલેન્સ થતું નથી, કે ક્યાંય એ બે સરભર થતા નથી. એ આપણે અલગ અલગ જ ભોગવવા પડે છે. પાપ કર્મ જ્યાં સુધી ભોગવવા આવતા હોય ત્યારે પાપ કર્મ ભોગવવા પડે છે, પછી પુણ્ય કર્મનો વારો આવે પુણ્ય કર્મ ભોગવવા પડે છે. આ બંને બેલેન્સ થતા નથી. પણ ભગવાનનું નામ લેવાથી એ પાપ પુણ્ય બધું, ભગવાન એમ કે છે બધું જે તારું જે પાપ કર્મ છે એ બધા પાપ કર્મો નષ્ટ થઈ જાય છે, એવું છે, બરાબર પ્રભુજી? આપણે જોયું છે પ્રભુજી, આપણે વાલ્મીકી ઋષિ હતા, બરાબર? એ વાલ્મીકી ઋષિ પણ આપણને ખબર છે કે ખૂબ ખરાબ કામ કરતા હતા, પણ જેવો ભગવાન નામ લીધું, બરાબર, તો એમના આ જન્મના નહીં બધા જન્મના પાપ નષ્ટ થઈ ગયા. તો સેમ એવું છે કે જ્યારે કોઈ વ્યક્તિ ભગવાનનું શરણ લે છે ને તો એના બધા પાપ નષ્ટ થઈ જાય છે પ્રભુજી. એ એકદમ સાચું છે. પણ પાછું શું થાય છે કે આપણું જીવન તો હોય જ, બરાબર? આપણા પાપ કર્મ ભગવાન નામ લેવાથી આપણા, મેં વચ્ચે સમજાવ્યું હતું, બરાબર, કે આપણા પ્રારબ્ધ, અપ્રારબ્ધ અને કુટજ કર્મ, આ જે આપણા 3 પ્રકારના કર્મ છે ને, એમાં બધા પાપ કર્મ નાશ થઈ જાય છે. પણ આપણે આપણા આ જીવનની અંદર પાછા પાપ કર્મ કરવા લાગીએ છીએ. પાછું આપણું જેને કહેવાય ને પાછું પાપ કર્મ પાછું ચડવા લાગે છે, બરાબર? પુણ્ય કર્મ છે એ તો આપણા એનું ફળ તો સારું જ મળે છે, પણ જ્યારે આપણા પાપ કર્મો ભગવાનનું નામ લઈએ છીએ ત્યારે બધા નષ્ટ થઈ જ જાય છે. ઓકે પ્રભુજી? ઓકે, ધન્યવાદ માતાજી. ઓકે, હવે ભગવાન હવે અર્જુનનો સંવાદ પૂરો થયો, હવે સંજયજીની વારી આવી. હવે સંજયજી આ બધું જોઈ રહ્યા છે ને, તો સંજયજી કહે છે કે આ પ્રમાણે આ મહાસંવાદ, 2 પુરુષોનો મહાપુરુષોનો સંવાદ મેં સાંભળ્યો, બરાબર, અને મારા શરીરે રોમાંચિત થાય છે, બરાબર? આપણને એવું રોમાંચ થયો સંવાદ સાંભળવાથી, બરાબર? સંજયજીને થયો. અહીંયા એક નિહાલ પંચાલ માતાજી છે, મને ગઈકાલે મને ફોન કરીને કહેતા હતા કે ખરેખર માતાજી અમુક વાત હતી કે મને શરીરે રોમાંચ થયો. તો ખરેખર માતાજી તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે મારી વાણીથી તમને થોડોક પ્રભાવ થયો એમ. તો આપણને કઈ જગ્યાએ આપણે રોમાંચ થયો, કે આપણને આમ થયું કે હા આપણને આમ આવો ભાવ થયો એવો, બરાબર? સંજયજીને થયો, બરાબર? એ કે છે કે વ્યાસદેવની કૃપાથી મને આ સમાજ જે યોગેશ્વર કૃષ્ણના મુખથી અર્જુને કીધો એ મેં સાંભળ્યો. હવે સંજયજી કહી રહ્યા છે, હવે કે છે હે રાજા, જ્યારે હું આ સમાજ સાંભળું છું અને સ્મરણ કરું છું, હવે સાંભળી લીધું, બરાબર? સંજયજીએ સાંભળી લીધું, અને હવે શું કહે છે, હવે હું સ્મરણ કરું છું ને તો પણ હું પ્રતિક્ષણ હર્ષ વિભોર થઈ જાઉં છું. આ સંજયજીની મનોદશા છે કે આ સમાજ એમને સાંભળ્યો તો એમને શું થઈ રહ્યું છે, આ બધો અહેસાસ એમને થઈ રહ્યો છે. કોને? સંજયજીને. તો આપણને થાય છે? નથી થતું ને આપણને, કારણ કે હજી આપણે આટલું બધું સમજી શકતા નથી. અને સંજયજી કે છે કે જ્યાં ભગવાન યોગેશ્વર છે, જ્યાં ધનુર્ધર અર્જુન છે ને, ત્યાં શું શું હોય? તો કે ઐશ્વર્ય હોય, વિજય હોય, અસાધારણ શક્તિ હોય, નીતિ પણ નિશ્ચિત પણ હોય. અને હવે કે છે કે એ વિજય તો એમનો જ છે. સંજયજી આ સંવાદ સાંભળ્યા પછી ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે. કોને કહી રહ્યા છે? ધૃતરાષ્ટ્રને, કે ધૃતરાષ્ટ્ર રાજા, ભગવાન છે ને અહીંયા વિજય છે. સ્પષ્ટ કે છે કે તમે તો હારેલા જ છો, આવું સંજયજી સ્પષ્ટ કહી રહ્યા છે. છતાં પણ ધૃતરાષ્ટ્રની આંખો ખુલતી નથી, આપણને બધાને ખબર છે. તો હવે આપણી સાથે પણ ભગવાન હોય તો આપણે હંમેશા જીતી શકીશું. જો કોઈ વ્યક્તિને લાઈફની અંદર શ્રેષ્ઠ બનવું હોય ને, ગમે ત્યારે એમને ઉપર જવું હોય ને, તો નવી વ્યક્તિ છે, નવયુવાન છે, એ પણ જો ભગવાનની ભક્તિ કરશે ને તો એ પોતાની જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બેલેન્સ થઈને જીવન જીવ્યા હતા. તમે જોજો કે શ્રી કૃષ્ણ ભગવાને એમની લાઈફમાં કાયમ બેલેન્સ રાખ્યું છે. 16,108 રાણી હતી ને તો પણ લાઈફમાં બેલેન્સ હતું એમના લાઈફમાં, આપણા લાઈફમાં નથી. તો ભગવાન એમ કે છે કે જ્યારે આપણે ભગવાનના ઉપદેશોને અનુસરણ કરીશું ને તો ચોક્કસથી આપણને આપણા ગુરુની કૃપા થકી આપણને આ જ યોગની અંદર જે આપણા અભિનવ છે, બરાબર, ઘણા યંગ છે, છોકરા છે, તો એ લોકો છે, એ લોકોને પણ જ્ઞાન થકી ઉપદેશ આવશે અને જરૂરથી એમને આ જ્ઞાન મેળવવાથી ભગવાનની કૃપા મળશે. જો આપણે જોઈ ગયા કે કોઈ પણ કાર્યની સિદ્ધિ પાછળ એ જે 4 કારની અમે 5 પરમાત્મા પણ છે. તો જ્યારે પરમાત્મા ઇન્વોલ્વ થશે ને તો ચોક્કસ પ્રગતિ થશે, અને એ વખતે ભૌતિક અને આધ્યાત્મિક પ્રગતિ બંને થશે. તો ભગવાન એમ જ્યારે તમે સાથે હશે તો તમે જીતી જશો, એવું ભગવાન અહીંયા સમજાઈ રહ્યા છે. જ્યાં ભગવાન હોય અહીંયા જીત નિશ્ચય છે. તો ભગવાન છે, સર્વોચ્ચ વ્યક્તિત્વ છે, એ આ શ્રેષ્ઠ પ્રક્રિયા છે. આ બધું સમજી ગયા છો. તો હવે આપણે શું કરવાનું છે? તો ફક્ત ને ફક્ત આપણે સમજી ગયા કે આપણા બધા પાપ કર્મ ભગવાન નાશ તો કરશે, પણ એ ક્યારે?
આપણે સંપૂર્ણપણે શરણે થશું. તો એ તો આપણા માટે અશક્ય છે, જેને કહેવાય કે અનન્ય ભક્તિ, અનન્ય અવ્યભિચારીના ભક્તિ. આપણને ભગવાને બહુ સરસ સમજાવી, બરાબર. અવિકલ્પેન, આવી ભક્તિ કરવી આપણા માટે અઘરી છે. તો એ કરવા માટે શું કરવાનું છે? તો કઈ જ કરવાનું નથી. શરૂઆતમાં શું કરવાનું છે? ફક્ત આપણે હરે કૃષ્ણ મહામંત્ર કીધો છે. શા માટે મહામંત્ર કીધો છે? આપણે આગળ પણ સમજી ગયા કે બીજા કોઈ મંત્ર છે એ તમારે મંત્ર કરવા હોય તમારે શુદ્ધતા જાળવવી પડે. આપણો હરે કૃષ્ણ મહામંત્ર ચૈતન્ય મહાપ્રભુએ એટલા માટે આપ્યો છે કે પતિત જીવો ગમે ત્યારે, ગમે તે જગ્યાએ, ગમે તે અવસ્થામાં રહીને આ મંત્ર કહી શકે છે. અને એ મહામંત્ર છે એનો પ્રભાવ એટલો જ છે. એટલા માટે આપણે આ મંત્ર કરવાનો. અને બીજું છે કે ભગવાનને ભોગ લગાવવાની શરૂઆત કરવાની. બે વસ્તુ કરવાથી આપણે ધીમે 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 છે એ શુદ્ધ ભક્તની કેટેગરીમાં આવી શકીશું. આપ સૌ ખૂબ ખૂબ મને સાંભળી છે, અને જેને કહેવાય ને કે તમે બધાએ મને સહન પણ કરી છે. કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. તમારી કોઈ દિલને ઠેસ પહોંચી હોય, તમારી કોઈ આસ્થા હોય, બરાબર, એ આસ્થામાં તમને કદાચ કાંઈ ઠેસ પહોંચી હોય તો પણ હું તમારી બધાની માફી માંગુ છું. અને આપનો બધાનો ખૂબ ખૂબ દિલથી, મારા વરિષ્ઠ ભક્તોનો પણ બધાનો આભાર માનું છું. અને આપ સૌને ભગવાનની ભક્તિ મળે એવી હું આપને પ્રાર્થના કરું છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વંદિકી જય. શ્રીરા પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. શ્રી રાધા ગોવિંદ કી જય. સર્વ વૈષ્ણવોની જય. સર્વ ભક્ત વૃંદની જય. સર્વ ભક્ત વૃંદની જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે રામ હરે રામ હરે હરે. આજે થોડું બહુ થઈ ગયું છે, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. અમુક સવાલોના જવાબ ક્યારે મળશે અમને બીજા? હજી ઘણી શંકાઓ બાકી છે. અત્યારે પ્રભુજી આપણે અત્યારે મળશે પ્રભુજી, તમને પ્રશ્ન જવાબ અત્યારે જ મળશે તમને. આપણે અત્યારે એટલે કયા ક્વિઝ ની વાત કરો છો પ્રભુજી? ક્વિઝ ની નહીં, અત્યારે આપણે અમુક આત્માને એના વિશેના સવાલો હોય બધા. અરે પ્રભુજી હમણાં આપણે મગજમાં ઘણું બધું ભરાઈ ગયું છે. ઓકે પ્રભુજી, એક કારણ કે માળા કરી પહેલાનું લઈએ. બધું સાંભળેલું, અત્યારનું સાંભળેલું, મેં પહેલી વાર સાંભળી ગીતા, તો મગજમાં બહુ બધું ચાલી રહ્યું છે ઘમાસાણ. તો એનું સમાધાન માટે અમુક સવાલોના જવાબ અત્યારે લઈ લઈએ પ્રભુજી.